હરે કૃષ્ણ પ્રભુજી. મંગલાચરણ હું કરું આજે? લ્યો ને માતાજી, બહુ સારું. તો આજ મને જરા ગળામાં પ્રોબ્લેમ જેવું લાગે છે. હા, કઈ પ્રોનાઉન્સિંગમાં કઈ ભૂલ થાય તો મને તમે કહેજો, બરાબર? હા, કઈ વાંધો નહીં. માતાજી લ્યો તમે. હરે કૃષ્ણ. હા, ઓકે, ચલો. સ્વાઈપ હા, કરી દો, ઓમ બસ નમો સ્વાઈપ ભગવતે. કરી દો તમે. હા. હરે કૃષ્ણ અક્ષય પ્રભુજી. હરે કૃષ્ણ. ચાલો માતાજી, લઈ શકો છો. ઓકે, હા. મંગલાચરણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ઓમ અજ્ઞાનમ तिमिररसं ज्ञानं जनं शलक्य चक्षुरुन्मितं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपदा मददाति सुप्तान्तिकं वन्देऽहं श्रीगुरु श्रीयुक्तपदकमलं श्रीगुरुन् वैष्णवाश्रमं श्रीरूपसाग्रजातं सहगण रघुनाथान्तिं तं सजीवं सादित्य सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधाकृष्णपादनं सहगणललिता विशाखा वनिताश्च हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगत्पते गोपेश गोपिका कांत राधाकांत नमोस्तुते। सप्तकांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धु एवं च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री राधा श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे श्री। राधा नील माधव की जय, जगन्नाथ प्रभु की जय, बलदेव सुभद्रा मैया की जय। सर्व वैष्णव ने हरे कृष्ण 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 हरे राम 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 हरे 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 कृष्ण। હરે કૃષ્ણ સારિકા માતાજી. ધન્યવાદ સારિકા માતાજી. ઓકે, તો આજે આપણે 17મો અધ્યાય શરૂ કરશું. ગઈકાલે આપણે 16મો અધ્યાય દેવાસુર સંપદ વિભાગ જો કમ્પ્લીટ કર્યો. 17મો અધ્યાય છે આપણે શ્રદ્ધાત્રય વિભાગીય. આ અધ્યાયમાં ભગવાન આપણને બતાવશે કે ભગવાન પ્રત્યે આપણી શ્રદ્ધા કેવી રીતે વિકસે છે. અને શ્રદ્ધા પણ 3 પ્રકારની. એના સંદર્ભમાં પણ કયા કયા પરિબળો છે શ્રદ્ધા વિકસાવવાના, એ બધા પરિબળોને પણ ભગવાન આપણને 3 ભાગમાં વિભાજિત કરીને, એટલે કે સતોગુણી, રજોગુણી અને તમોગુણી, એમાં વિભાજિત કરીને બતાવશે કે કેવી રીતે આપણી શ્રદ્ધા એ ગુણોના હેઠળ આપણે વિકસેલી હોય છે. અને આ અધ્યાય જે છે અર્જુનના પ્રશ્નથી શરૂ થાય છે. તો પહેલા શ્લોકમાં અર્જુન પ્રશ્ન પૂછે છે. અને એની પહેલા જોઈએ આપણે કે આ અધ્યાય 28 શ્લોકનો છે અને 6 ભાગમાં આપણે વિભાજિત કરેલો છે. તેમાંથી આજે આપણે 3 વિભાગ અથવા તો 1 થી લઈને 13 શ્લોક આજે આપણે કવર કરશું. અને આવતીકાલે આપણે બાકીના 3 વિભાગ, એટલે કે આપણે 14 થી લઈને આપણે 28મા શ્લોક સુધી આપણે આવતીકાલે કવર કરશું. તો જેમ પહેલા શ્લોકમાં અર્જુનનો પ્રશ્ન આવે છે, અર્જુન પ્રશ્ન પૂછે છે કે અર્જુને કહ્યું, હે કૃષ્ણ, જે લોકો શાસ્ત્રોના નિયમોનું પાલન નહીં કરીને પોતાની કલ્પના પ્રમાણે પૂજા કરે છે, તેમની સ્થિતિ કઈ છે? તેઓ સત્વગુણી છે, રજોગુણી છે કે તમોગુણી છે? હવે અર્જુનના જે પ્રશ્નો છે શેમાંથી ઉદ્ભવે છે પહેલા આપણે એ જોઈએ. ગઈકાલે જે આપણે 16મો અધ્યાય કમ્પ્લીટ કર્યો દેવાસુર સંપદ વિભાગીય, એમાં તમને ખ્યાલ હોય તો છેલ્લો શ્લોક હતો અથવા તો છેલ્લા 2 શ્લોકના સંદર્ભમાં આપણે જાણીએ છીએ કે શાસ્ત્રો આપણને આપણું કેવી રીતે માર્ગદર્શન કરે છે, કેવી રીતે આપણને અરીસો દેખાડે છે, કેવી રીતે આપણને મદદરૂપ થાય છે અને કેવી રીતે આપણને લક્ષ્ય પ્રાપ્ત કરવામાં પણ આપણને મદદ થાય છે. માનસી માતાજી, આપને કોસ્ટ આપ્યું ને? મેં નથી આપ્યું હજી. ઓર્ડર થઈ ગયો તો બધું. ચાલુ થઈ ગયો તો માનસી માતાજી ક્યાં શોપ દેખાતા નથી તો હા, હેન્ડલ્સ છે. ચાલો, કોસ્ટ બનાવી દીધા છે પણ પછી આપણે હરે કૃષ્ણ વિક્રમ પ્રભુજી. તો જેમ ગઈકાલે હરે આપણે કૃષ્ણ 16મો પ્રભુજી. અધ્યાય, હરે કૃષ્ણ. દંડવત તો જેમ પ્રણામ. ગઈકાલે આપણે ધન્યવાદ પ્રણામ પ્રભુજી. તો જેમ ગઈકાલે આપણે 16મો અધ્યાય કમ્પ્લીટ કર્યો, એના છેલ્લા 2 શ્લોકમાં આપણે સમજી શક્યા હતા કે શાસ્ત્રો આપણા જીવનમાં આધ્યાત્મિક માર્ગમાં આગળ વધવા માટે બહુ જ મહત્વની ભૂમિકા ભજવે છે. તો આપણે શ્લોક બી લઈ લઈએ અને એ શ્લોકના સંદર્ભમાં અર્જુનના પ્રશ્ન ઉદ્ભવે છે કે જે લોકો શાસ્ત્રોની અવહેલના કરે છે અથવા તો પોતાની કલ્પના પ્રમાણે, મનગઢત પ્રમાણે પોતે અલગ અલગ પૂજામાં પ્રવૃત્ત થયેલા હોય છે, તો એની સ્થિતિ કઈ છે? સતોગુણી કહેવાય, રજોગુણી કે તમોગુણી કહેવાય?
તમે કહેશો કે ભાઈ આ પ્રશ્નને આ સતોગુણી રજોગુણી તમોગુણી સાથે કેવી રીતે લિંક છે? તો કે જેમ આપણે જાણી ગયા હતા કે ભાઈ વ્યક્તિ જ્યારે જન્મ પામે છે ત્યારે ને ત્યારે તરત એ ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ આવી જાય છે. ત્રિગુણી માયાથી બંધાઈ જાય છે. હવે ત્રિગુણી માયા પણ તો ભગવાનની શક્તિ છે આપણે. તો પછી એ જે ત્રિગુણી એના ઉપર અલગ અલગ રીતે પ્રભાવ રહેલો હોય છે. તો પછી ઘણા લોકો જે શાસ્ત્રોની અવહેલના કરતા હોય છે તો એના ઉપર કયા ગુણનો પ્રભાવ હોય છે? અથવા તો કેવા ગુણ હેઠળ આવી રીતે પોતાના મનગઢત પ્રમાણે પોતે અલગ અલગ પૂજામાં ને એમાં પોતે પ્રવૃત્ત થયેલો છે? એ રીતે અર્જુન પ્રશ્ન પૂછે છે. કારણ કે ઘણીવાર આપણે પ્રશ્નને પણ જો સરસ રીતે સમજી લઈએ ને તો પણ ઘણો ખરો આપણો છે ને ઉત્તર એમાંથી આપણને મળી જાય છે. એટલે કે પ્રશ્નને પણ સારી રીતે સમજવો બહુ જરૂરી છે. અને અર્જુનને આ જે પ્રશ્ન થયો એ આપણે 16મા અધ્યાયના આપણે જે 23મો શ્લોક લીધેલો હતો એમાંથી થાય છે કે જેમાં ભગવાન કહે છે કે જે મનુષ્ય શાસ્ત્રોની આદેશોની અવહેલના કરે છે એને પોતાની મનમાં આવે ધૂમ આવે તે મનસ્વી વર્તન કરે છે. તમે શબ્દો જુઓ, ભગવાનના શબ્દો છે. આ શબ્દો એને કેચ કરી લીધા અને પછી અર્જુને પ્રશ્ન પૂછ્યો કે જે શાસ્ત્રોના નિયમોનું પાલન નહીં કરીને પોતાની કલ્પના પ્રમાણે પૂજા કરે છે. હરે કૃષ્ણ સોનલ માતાજી. તો એ લોકોની સ્થિતિ કેવી છે? તો જેમ ભગવાને અહીંયા કીધું ને કે ભાઈ તે નથી સિદ્ધિ પામતો, નથી સુખ પામતો કે નથી પરમ ગતિ પામતો. એટલે કે ભગવાનને અવહેલના કરે છે શાસ્ત્રોની, એનું એન્ડ રિઝલ્ટ શું થાય છે એ બતાવી દીધું. પણ એની વચ્ચેની પ્રક્રિયા હવે અર્જુનને થયું કે ભાઈ ચાલો ભગવાને કહી તો દીધું કે એનું એન્ડ રિઝલ્ટ તો એ જ છે કે ભાઈ નથી એને સિદ્ધિ મળતી, નથી એને કોઈ સુખ મળતું કે નથી એને પરમ ગતિ થતી. પણ જેમ પોતે આખું જે જીવન પોતાનું વ્યતીત કરે છે તો એ કયા ગુણના પ્રભાવ હેઠળ આવું પોતાનું જીવન વ્યતીત કરે છે? એ શાસ્ત્રોની અવહેલના પણ કરે છે અને સાથે સાથે આવી રીતે કંઈક પોતાના મન ઘડિત પ્રમાણે પોતે પૂજા વિધિમાં કે ભાઈ એવા કોઈ કર્મોમાં એમાં પોતે પ્રવૃત્ત થયેલો હોય છે. એટલા માટે અર્જુન પૂછે છે વધારે ક્લિયર કરવા માટે કે ભાઈ એની જે સતોગુણી કહેવાય, રજોગુણી કહેવાય કે તમોગુણી કહેવાય. તો હવે ભગવાન આના સંદર્ભમાં જવાબ આપતા આગળ આપણને સમજાવે છે. તો બીજા શ્લોકમાં ભગવાન કહે છે તો કે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું દેહધારી જીવ દ્વારા પ્રાપ્ત કરાયેલા પ્રકૃતિના ગુણો પ્રમાણે. હવે આપણે બધા શરીર રૂપી અત્યારે મનુષ્યનું દેહ ધારણ કરેલું છે. એટલે આપણી અંદર રહેલો જે જીવ જે છે અથવા જે આત્મા જે છે એ જે મનુષ્ય શરીર ધારણ કરેલું છે એ કંઈક ને કંઈક તો પોતાની સાથે લાવ્યો છે. હવે એ આત્મા આપણી સાથે શું શું લાવે છે એ તમને ખ્યાલ હોય તો આપણે જયારે 15મો અધ્યાય લીધેલો હતો પરસોત્તમ યોગ ત્યારે આપણે સમજાતા કે આપણી ઈચ્છાઓ છે, આપણા કર્મો છે, મરતી વખતે આપણે શેમાં જીવ અટકેલો છે, આ બધું ચીજ છે ને આપણો જીવ જે છે કેરી કરે પોતાની સાથે. એટલા માટે ભગવાન કહે છે કે દેહધારી જીવ દ્વારા પ્રાપ્ત કરાયેલા એટલે કે શું? એક જાતનું ઇનહેરિટેડ. આપણને જેમ કે કોઈ માની લો વારસાગતમાં કોઈ પ્રોપર્ટી મળેલી હોય અથવા તો કોઈ ચીજ વસ્તુ મળેલી હોય, કોઈ આપણને પૂછે ને કે ભાઈ તમે આ ક્યાંથી મેળવ્યું? અરે ભાઈ આ તો મને મારા બાપ દાદાના વારસાગતમાં મને આ ચીજ મળેલી છે, આ મેં પોતે નથી લીધેલી. તો એવી જ રીતે આપણી આત્મા પણ છે ને આ જે નિરંતર યાત્રા જે પસાર કરતી આવી છે, ખબર નથી આપણને કેટલી યોનિમાંથી પસાર થઈ હશે, કેટલા વખતથી પસાર થઈ રહી છે અને કેવી રીતે પસાર થઈ છે, આ બધી ચીજો આપણે કોઈ જાણતા નથી. પણ આપણી અંદર રહેલી એ આત્મા બધું ચીજો કેરી કરે છે આપણે. એટલા માટે અહીંયા ભગવાન કહે છે કે દેહધારી જીવ પ્રાપ્ત કરાયેલા એટલે કે ઇનહેરિટેડ પ્રકૃતિના ગુણો પ્રમાણે તેની શ્રદ્ધા 3 પ્રકારની હોઈ શકે છે. એટલે કે પોસિબિલિટી છે કેવી હોઈ શકે તો કે કાં તો એ સતોગુણી હોય, કાં તો રજોગુણી હોય, કાં તો તમોગુણી હોય. કારણ કે અર્જુનનો પ્રશ્ન શું હતો કે ભાઈ એને કયા પ્રકારની આપણે એમાં ક્લાસિફિકેશન કરી શકાય? જે લોકો શાસ્ત્રોની અવહેલના કરતા હોય એને સતોગુણી સમજવો, રજોગુણી સમજવો કે તમોગુણી સમજવો? તો ભગવાન કે આઈધર ઓફ ધીસ પોસિબિલિટી થઈ શકે છે. હવે આના સંદર્ભમાં છે ને તમને કહીશ કે આપણે 4થા અધ્યાયનો જે 11મો શ્લોક છે ને એ તમે જયારે કનેક્ટ કરજો, એમાં ભગવાન આપણને શું કહે છે કે ભાઈ જે લોકો જેવા જેવા ભાવથી, જેવા જેવા આસ્થાથી, જેવા જેવા શ્રદ્ધા લઈને મારી પાસે આવે છે એ પ્રકારેનું હું એને ફળ આપું છું. અને અંતે તો બધા મારા માર્ગોનું જ આપણે અનુસરણ કરે છે આપણે. તો આ જે ત્રિગુણી માયા જે છે એમાં જે 3 ગુણો રહેલા છે એ તો ભગવાનની શક્તિ છે. હવે જેમ માની લો કોઈ પણ ગુણમાં હોય, સતો ગુણમાં હોય, રજો ગુણમાં હોય કે તમો ગુણમાં હોય, તો જેમ ભગવાને 4થા અધ્યાયમાં કીધેલું છે અંતે તો મારા માર્ગને જ અનુસરે છે. તો આ પણ તો ભગવાનની શક્તિના હિસાબે ભગવાનના ત્રિગુણી માયાના રહેલા ગુણો છે એને જે ફોલો કરે છે અને એનાથી તો એ બંધાયેલો રહે જ છે તમારે. એટલા માટે ભગવાન કહે છે કે ભાઈ જે એની નિરંતર યાત્રા જે કરતો આવેલો જે જીવ છે તમારે, એ પ્રમાણે કાં તો એની શ્રદ્ધા સતોગુણી હોય, કાં તો રજોગુણી હોય, તમોગુણી હોય. હવે આને ભગવાન સમજાવવા માટે એટલા માટે કહે છે હવે આ વિશે મારી પાસેથી સાંભળ. હવે ભગવાન આને ડિટેલમાં સમજાવે છે
પેલા એના સવાલના જવાબમાં એકદમ ચોખ્ખો જવાબ આપી દીધો કે ભાઈ એની ઓફ ધીસ પોસિબિલિટી હોઈ શકે છે. હવે કેવી રીતે પોસિબિલિટી થઈ શકે અને કેવી રીતે વિકસે છે અને એમાં કયા કયા પરિબળો અથવા કયા કયા એલિમેન્ટ અથવા કયા કયા ફેક્ટર્સ છે કે જે સતોગુણી, રજોગુણી, તમોગુણીમાં એની આસ્થા, વિશ્વાસ, શ્રદ્ધા વિકસિત થાય છે, એ સમજાવવા માટે હવે ભગવાન કહે છે કે હવે મારી પાસેથી સાંભળ. એટલે કે હવે ભગવાન આપણને એ ડિટેલમાં બતાવવા જઈ રહ્યા છે. આના સંદર્ભમાં જો આપણે દાખલા તરીકે જોવું હોય, આપણે આજે જેમ કે તમને ખ્યાલ હોય તો 14મા અધ્યાયમાં પણ આપણે થોડું ઘણું ડિસ્કસ કરીએ છીએ, દાખલો લઈએ છીએ. બાળક જેમ કે હોસ્પિટલમાંથી ઘરે આવે તમારે, અને ઘરે આવે ત્યારે શું છે કે ભાઈ બધા લોકો એના પરિવારજનો બધા એનું મોઢું જોવા આવે, બધા આવે કે ભાઈ આ તો આના જેવો દેખાય છે, આના જેવો છે, હું તારો કાકો, હું તારો આ, હું તારો આ, આવી રીતે. તો એ બધા રિલેશન થી પણ એ પોતે બંધાઈ ગયો ને. એને પોતે ઈચ્છા કરી કે ભાઈ મારા આટલા કાકા હોવા જોઈએ, આટલા મારા બાપા હોવા જોઈએ, આટલા મારા ભાઈ હોવા જોઈએ, આટલા મારા બેન હોવા જોઈએ. એને કઈ એવી ઈચ્છા કરેલી હતી? અથવા તો હું આવા કુળમાં જન્મ પામેલો હોવો જોઈએ, અથવા તો આવા કુળમાં મને આવા સંસ્કાર પ્રાપ્ત કરેલા હોવા જોઈએ? એને કઈ ઈચ્છા કરેલી હતી? તમે કહો એને કોઈ ધાર્યું હતું બાળક જયારે જન્મ થયો ત્યારે? કારણ કે ત્યારે તો હજી એટલી બુદ્ધિ એની વિકસિત પણ નથી થઈ પહેલી. પણ જે પ્રમાણે એના બધા કર્મો હોય, આગલા જન્મોના બધા, જે પ્રમાણેની બધી ઈચ્છાઓ હોય, જે પ્રમાણે ગુણોનો પ્રભાવ રહેલો હોય, એ પ્રમાણે ભગવાન છે ને એને એવા પ્રકારનું શરીર આપે છે, એવા પ્રકારનું કુટુંબ આપે છે, એવા પ્રકારના સંસ્કારમાં પોતે આગળ વધે છે, અને એવા જ પ્રકારનું એને સાથ સંગાથ ને બધું મળે છે તમારે. પછી હવે જેમ જેમ એ આગળ વધે છે તો એના સંદર્ભમાં હવે ભગવાન કહે છે, અહીંયા સુધી આપણે કહી શકીએ કે ભાઈ જે પોતે વારસામાં જે લઈને આવ્યો છે ને, એ ભગવાન અહીંયા સુધી અત્યાર સુધી બતાવી દીધું કે ભાઈ એ બાળક કાં તો સતોગુણી હોય, કાં રજોગુણી હોય, કાં તમોગુણી હોય. હવે ભગવાન આપણને આગળ બતાવે છે તો 3જા શ્લોકમાં કહે છે કે હે ભરતપુત્ર, પ્રકૃતિના વિભિન્ન ગુણો હેઠળ મનુષ્યના અસ્તિત્વ પ્રમાણે એટલે કે શું ભાઈ, એ બાળક પણ તો હવે આસ્તે આસ્તે વિકસિત થવાનું છે, ગ્રોથ થવાનો છે, એનું મોટું થવાનું છે બાળક. તો એ જેનું અસ્તિત્વ થઈ ગયું. હવે એ અસ્તિત્વના સંદર્ભમાં એની પાસે કેવા માણસોનો એને સંગાત પ્રાપ્ત થાય છે, કેવા એને સંસ્કાર પ્રાપ્ત થાય છે, કેવા લોકોના વચ્ચે પોતે એનું પણ લાલન પોષણ ને બધું થાય છે, પોતો પરિવાર કેવા પરિવારમાં મોટો થાય છે. તો એના સંદર્ભમાં ભગવાન કહે છે કે તે એક વિશેષ પ્રકારની, એટલે હવે એક પર્ટિક્યુલર, પેલા 3 પોસિબિલિટી બતાવી દીધી. હવે શેમાં આગળ વધે છે અથવા તો કયા ગુણનો વધારે પ્રભાવ રહેલો છે, એ કહે છે કે એક વિશેષ પ્રકારની શ્રદ્ધા વિકસિત કરે છે. વિકસિત કરે એટલે કે ડેવલપ કરે. જેમ જેમ પોતે મોટો થાય છે, જેવા જેવા એના સાથ સંગાત, પરિવારજનો અથવા તો સ્થળ, સંસ્કાર, આ બધામાં પોતે જેમ જેમ મોટો થાય છે, એમ પોતે પણ તો પોતાની બુદ્ધિ ને બધાનો વિકાસ કરે છે, ડેવલપ કરે છે. અને હવે આવી રીતે જયારે પોતે આગળ વધે છે પોતાના જીવનમાં, ત્યારે કે છે ભગવાન, જીવે સ્વયં અર્જિત કરેલા. હવે પેલા જે એને ગુણો મળેલા છે એ ઇનહેરિટેડ એટલે કે વારસાગત મળેલા છે. હાલાકી એમાં એ પણ એની જ ઈચ્છા અને કર્મો પ્રમાણે મળેલા છે. પણ આપણે કહી શકીએ કે ભાઈ હવે તો એ બધું ભૂલી ગયો છે ને. પણ હવે જયારે એ પોતે બાળક તરીકે જે અહીંયા સંસ્કાર પોતે અને પરિવારમાં આવે છે, અને પછી હવે જે મોટો થાય છે, ત્યારે શું જોવું, શું ન જોવું, શું સાંભળવું, કોની સાથે રહેવું, કોની સાથે ન રહેવું, ક્યાં રહેવું, કેવી રીતે રહેવું, શું ખાવું, શું પીવું, એ તો બધું હવે આસ્તે આસ્તે પોતે પણ વિકસિત કરે છે ને. એટલા માટે કહે છે કે સ્વયં અર્જિત કરેલા. હવે અર્જિત કરેલા એટલે કે શું? એક્વાયર્ડ. એટલે કે પોતે હવે કેમાં પોતે આગળ વધી રહ્યો છે. તો એ ભગવાન કહે છે કે અર્જિત કરેલા ગુણો અનુસાર, અહીંયા પણ ગુણોનો પ્રભાવ તો રહેવાનો જ છે. તેને એક અમુક વિશેષ એટલે કે હવે કોઈ ચીજ પર્ટિક્યુલર અથવા તો સ્પેસિફાઈ થઈ જાય છે. કાં તો એ સતોગુણ તરફ આગળ વધારે, કાં પછી રજોગુણ તરફ ઓર આગળ વધે, કાં પછી તમોગુણ તરફ ઓર આગળ વધે. એટલે કે ભગવાન કહે છે કે ભાઈ તેને અમુક વિશેષ શ્રદ્ધાયુક્ત કહેવામાં આવે છે. એટલે કે ઇનબોર્ન ગમે તે હોય, પણ પછી જેમ જેમ પોતે આગળ વધે ને, અને પોતે જે પણ પ્રમાણે ગુણોના પ્રભાવ હેઠળ પોતાની જીવનશૈલીમાં આગળ વધે, એના પ્રમાણે આપણે એને કહીએ. હવે આના સંદર્ભમાં આપણે એક દાખલો લઈએ કે માની લો ઘણી વાર શું છે, બાળક આપણે જોઈએ છે કે ભાઈ નાનપણમાં કેટલો તોફાની હોય આપણે. તો હોઈ શકે કદાચ એ તમોગુણનો પ્રભાવ એના ઉપર વધારે રહેલો હોય આગલા જન્મમાં ને એમાં. અને આપણે ઘણી વાર કહીએ છીએ ને કે 5 વર્ષ સુધી તો બાળક શું છે, એ ભગવાનનું રૂપ કહેવાય. અથવા તો ઘણી વાર સાયન્સ લોકો શું કે છે કે ભાઈ 5 વર્ષ સુધી એના બધા જે પૂર્વજન્મના ને બધા હોય ને, એ બધું એનું થોડુંક આપણને રિફ્લેક્શન અથવા પ્રતિબિંબ દેખાય એના કાર્યમાં,
એના પ્રમાણે બધા કે ને કે ભાઈ જે બોલતો નવું નવું બોલવાનું શીખે, અથવા તો જે ધમપછાડા કરતો હોય, તોફાન કરતો હોય, શાંત રહેતો હોય, એ બધા થોડા થોડા ગુણો એના બધા પાછલા જન્મના હજી આપણને થોડા રિફ્લેક્ટિવ તરીકે દેખાય આપણને. પણ પછી હવે જેવું 5 વર્ષથી આગળ વધે અને પછી આપણે ક્યારેક કઈ જોઈએ કે ભાઈ એ જે બાળક 5 વર્ષ સુધી બહુ તોફાની હતું અને હવે કેટલું શાંત થઈ ગયું. માની લો જેટલો તોફાન કરતો હતો તો આપણે કોઈ દી વિચાર્યું બી નહોતું કે આ બાળક અત્યારે સ્કૂલમાં એકદમ શાંતિથી જઈને બેસશે અને ભણશે કરશે તમારે. પણ હવે એ જ બાળક આપણે જયારે એને સ્કૂલમાં બેસાડીએ, કેવો સરસ મજાનો ડિસિપ્લિન થઈ જાય, રેગ્યુલર સ્કૂલે જાય. અને બાકી બાળકોને આપણે શું જોઈએ કે ભાઈ 5 વર્ષ સુધી ઘણી વાર શાંત હોય ને જેવા સ્કૂલે બેસાડવાનું નક્કી કરીએ, ના ના મારે તો સ્કૂલ નથી જવું, જાત જાતના ધમ પછાડા કરે ને બધું કરે. એટલે કે જસ્ટ એક એક્ઝામ્પલ રૂપે આપણે સમજવા કરીએ કે ભાઈ જેમ ભગવાન અહીંયા આપણને બતાવે છે કે ભાઈ આપણે જે પ્રાપ્ત કરેલા છે અને પછી જે આપણે અર્જિત કરેલા છે એમાં પણ આપણને ઘણીવાર આસમાન જમીનનો તફાવત જોવા મળે છે. અને પછી માણસની આખી જિંદગીમાં પણ આવા બધા તફાવતો આપણને જોવા મળે છે. હોઈ શકે શરૂઆતમાં નાસ્તિક જ હોય, પણ ક્યારેક કોઈ ભગવાનની કૃપા થાય ને અચાનક કેવો નાસ્તિકમાંથી આસ્તિક થઈ જાય છે માણસ. તો આવા બધા પણ પરિવર્તન આપણને આગળ જઈને પણ ઘણીવાર જોવા મળે છે. બાળકના સંદર્ભમાં બી જોવા મળે છે અને મોટા લોકોના સંદર્ભમાં પણ જોવા મળે છે. એટલા માટે ભગવાન કહે છે કે તેને એ વિશેષ શ્રદ્ધાયુક્ત કહેવામાં આવે છે. ત્યારે પહેલા શ્લોકમાં, બીજા શ્લોકમાં જવાબે ભગવાન આપતા કે શું કે છે કે પોસિબિલિટી છે, હોઈ શકે છે, કાં સતોગુણી કાં રજોગુણી કાં તમોગુણી. પણ હવે અહીંયા ભગવાન પ્રેસાઇઝ થઈ જાય છે, એકદમ નક્કી કે છે કે જેમ જેમ પોતે ગુણો વિકસિત કરે છે અને જેવું પોતાનું જીવન વિતાવે છે એ પ્રમાણે એ પ્રકારનો શ્રદ્ધાયુક્ત કહેવામાં આવે છે. હવે પછી ભગવાન આપણને બતાવે છે કે ભાઈ આજે ચોથા શ્લોકમાં કહે છે કે સતોગુણી મનુષ્ય દેવોને પૂજે છે, રજોગુણી મનુષ્ય અસુરોને પૂજે છે અને તમોગુણી લોકો ભૂત પ્રેતને પૂજે છે. આ ચીજ તમે જુઓ તો ભગવાને આપણને છે ને થોડી ઘણી 7મા અધ્યાયમાં પણ બતાવેલી છે અને આપણને 14મા અધ્યાયમાં પણ બતાવેલી છે. અને એ જ ચીજ ભગવાન છે ને અહીંયા આપણને રિપીટ કરે છે. કારણ કે અહીંયા શું છે, ગુણોના સંદર્ભમાં આપણે અર્જુનનો જે પ્રશ્ન છે એ આપણે લિંકઅપ છે આપણે તમારે, એટલા માટે ભગવાન અહીંયા આપણને બતાવે છે. અને આપણે જાણી ગયા છે 14મા ગુણમાં કે જે લોકો સતોગુણમાં મૃત્યુ પામે છે એ ઉચ્ચતર લોકમાં જાય છે, રજોગુણમાં જે મૃત્યુ પામે છે આ પૃથ્વી લોકમાં જ રહે છે, અને જે તમોગુણમાં મૃત્યુ પામે છે એ નીચલી યોનિમાં જાય છે. તો અહીંયા જો શ્રદ્ધાનો સવાલ છે એટલા માટે પર્ટિક્યુલરલી ભગવાને એ ચીજને ફરીથી અહીંયા રિપીટ કરી કે જે લોકોની જેવી જેવી શ્રદ્ધા હોય છે તે લોકો સતોગુણી વાળા લોકો કોને પૂજે, તો કે દેવી દેવતાઓને બધાને પૂજે. આપણે જોઈએ છે કે ભાઈ આપણે કોઈ ને કોઈ વ્યક્તિ આપણે કહીએ ને કે ભાઈ એક ને એક શ્રદ્ધાથી આપણે ખૂટે બંધાયેલો જોઈએ. આપણે આજે કોઈ માણસ તમે કહો કે ભાઈ માની લો નાસ્તિક છે, તો નાસ્તિક નથી ને એ પણ એક જાતની તો શ્રદ્ધા છે ને. કારણ કે નાસ્તિક લોકો શું માનતા હોય છે કે ભગવાન નામની કોઈ ચીજ જ નથી. જેમ આપણે 16મા અધ્યાયમાં ગઈકાલે જ આપણે ડિસ્કસ કર્યું, અસુર લોકોની એવી પ્રકૃતિ હોય છે ને કે આ બધું સૃષ્ટિનું નિયમન ને બધું શેનાથી થાય છે, તો કે કામેચ્છાથી જ બધું આગળ વધે છે. એ પણ તો એક જાતની તમો ગુણના ગુણો હેઠળ પોતે જ પોતાનું જીવન વ્યતીત કરી રહ્યો છે. એટલે કે કોઈને કોઈ શ્રદ્ધાથી તો ખોટેથી તો બંધાયેલો છે ને છે જ તમારે. કારણ કે ત્રિગુણી માયાથી તો એ બંધાયેલા વગર એ રહી જ નથી શકતો, આપણે કહી શકીએ. જયારે ગુણાતીત અવસ્થા પહોંચે ત્યારે અલગ વાત છે આપણે. એટલે કે જે લોકો સતોગુણી હોય છે એ દેવી દેવતાઓને બધાનું પૂજન કરે છે તમારે. આમાં આપણે કહી શકીએ કે ભાઈ અલગ અલગ આપણા બધા જે દેવી દેવતાઓ છે, કુળ દેવતાઓ છે, કુળ દેવીઓ છે, એ બધાનો સમાવેશ એમાં આવી જાય છે આપણે. અને રજોગુણી લોકો મનુષ્ય અસુરોની પૂજા કરે છે. તો અહીંયા અસુરો કોણ છે એકચ્યુઅલી? આજે જો આપણે કલયુગમાં જોવા જઈએ તો અસુરોની પરિભાષા તરીકે એટલે કે જે લોકો માને છે કે ભાઈ પૈસો જ પરમેશ્વર છે, પૈસા સિવાય બીજું કઈ છે જ નહીં. અને જે આપણે ગઈકાલે 16મા અધ્યાયમાં જોયું કે ભાઈ એ લોકો પૈસો ભેગો કરવા માટે કેટલું અનૈતિક વસ્તુનો ઉપયોગ કરે છે, ખોટી રીતે ગેરમાર્ગે વળીને એ લોકો ધન એકત્રિત કરે છે. ધન એકત્રિત કરવાનો એ લોકોનો ઉદ્દેશ શું હોય છે, તો કે ભાઈ મારા શત્રુઓને હણવા, એને પરાસ્ત કરવા. આવી જ રીતે તો એક જાતના કહીએ ને આ બધા લોકો અસુર જ છે ને. ભગવાને આપણને ગઈકાલે 7મા અધ્યાયથી લઈને 15મા શ્લોકમાં સુધી બધી અસુરોની આ જ વૃત્તિ બતાવી ને. તો આ કળિયુગમાં આપણે જોવા જઈએ ને તો મેક્સિમમ લોકો બધા આવી જ ટાઈપનું જીવન જીવતા હોય છે. આ બધા અસુરો જ છે. અને આવા અસુરોના સંદર્ભમાં તમે કહો કે ભાઈ એની પૂજા કરે છે, તો જેમ કે આજે આપણે કહીએ ને કે ઘણા લોકો બહુ મટીરિયલિસ્ટિક હોય અને બહુ ભૌતિકવાદી હોય અને ભૌતિક સુખો માણવામાં જેને રસ લાગેલો હોય, પૈસા ભેગામાં કરવામાં જ રસ લાગેલો હોય ને, તમે જોજો એ લોકોના આઈડિયલ કોણ હોય, તો કે ભાઈ મારે તો શું છે, અંબાણી જેવા પૈસા ભેગા કરવા છે, મારે તો મુકેશ અંબાણી બનવું છે. મારા લાઈફનો આઈડિયલ કોણ છે, તો કે ભાઈ મુકેશ અંબાણી.
એના જેવો મોટો બિઝનેસ કરવો છે ને એટલા પૈસા કમાવા છે અને વન ઓફ ધ રિચેસ્ટ મેન ઓફ ધ વર્લ્ડ બનવું છે. તો આપણે એ રીતે થયું ને આપણે કહી શકીએ કે ભાઈ હવે બીજી રીતે હજી આપણે જો દાખલો લઈએ કે માની લો કોઈ સ્પોર્ટ્સ પર્સન હોય તો એ લોકોનો આઈડિયલ શું હોય છે લાઈફમાં? મારા માટે તો ભાઈ ભગવાન તેંડુલકર જે છે એ જ ભગવાન બરોબર છે અને મારે તો તેંડુલકર જેવું બનવું છે. માની લો કોઈ આપણે ફિલ્મ એક્ટ્રેસમાં ને એમાં હોય તમારે તો કે ભાઈ મારે કોના જેવું બનવું છે? તો કે ભાઈ મારે તો દીપિકા પાડુકોણ જેવું બનવું છે. આવા કંઈક ને કંઈક ને કે ભાઈ પોતપોતાના મન ગણિત એ લોકો ભગવાન ઉભા કરી દે છે અને ભગવાનના બરોબર એ લોકો એને સમજે છે. એ પણ આપણે કહીએ ને કે બહુ મોટો અપરાધ છે. તો આ બધા અસુરો થયા ને આપણે એને ભગવાનની કેટેગરીમાં મૂકીને એ લોકો એને પોતાના આઈડિયલ બનાવીને એને પૂજા કરે છે. ઇવન આપણે ત્યાં સુધી કહી શકીએ કે ઓફિસમાં પણ એ લોકોનો ફોટો હોય છે, ઘરમાં પણ એનો ફોટો હોય છે, બેડરૂમમાં પણ એના ફોટા હોય છે અને એને જોઈને ઉઠે છે ને એને જોઈને જ એ લોકો સૂવે છે. તો આવા અસુરોની પૂજા થઈ ગઈ ને આપણે. અને તમોગુણી લોકો ભૂત પ્રેતને પૂજે છે. એટલે કે આજના સંદર્ભમાં આપણે ભૂત પ્રેતનો પણ આપણે કહીએ ને કે કલયુગમાં ઘણું બધું હજી પ્રવૃત્ત છે આપણે. આજે જેમ કે આપણે ઘણીવાર આપણે જોઈએ છીએ એટલે કાળી ચૌદસ ને આવે ત્યારે આ બધા જે પિશાચો, ભૂત પ્રેત અથવા એની બધાની પૂજા નથી થતી આપણે. ઘણીવાર આપણે કહીએ ને કે પેલી કાલા અષ્ટમી આવે ત્યારે પણ આવી રીતે એ લોકો બધા પૂજા કરતા હોય છે તમારે ભૂત પ્રેતની ને એની તમારે. અથવા તો આપણે કહીએ ને કે ભાઈ તામસી પ્રવૃત્તિઓમાં એ લોકો પ્રવૃત્ત થયેલા હોય છે. એવા પ્રકારના યજ્ઞો બી બધું કરે છે પણ આપણે આ જ અધ્યાયમાં જોશું તમારે. તો આ બધું ભૂત પ્રેતની પૂજા આજે પણ અત્યારે છે તમારે. એવું નથી કે ભાઈ આ બધું સંપૂર્ણ રીતે બધું નાબૂદ થઈ ગયું છે તમારે. ઉલટાનું કહીએ ને કે ભાઈ સમય જતા જતા આ બધાનો પ્રભાવ આપણે થોડો ઘણો ઓર વધી રહ્યો છે આપણે. અને અને જો આ પ્રમાણે આપણે શાસ્ત્રને ફોલો કરીએ તો આપણે એ સમજી શકીએ છીએ કે ભાઈ ન તો દેવી દેવતાઓની પૂજા ના તો કારણ કે દેવી દેવતાની પૂજા કરીને પણ આપણને શું છે ઉચ્ચતર લોક પ્રાપ્ત થાય છે. અને એ ઉચ્ચતર લોકમાં આપણે જે પુણ્ય અને બધા એકત્રિત કર્યા હોય જ્યારે એની વેલિડિટી પૂરી થઈ જાય અથવા તો પુણ્ય આપણા ક્ષીણ થઈ જાય તો જેમ ભગવાને આપણને 9મા અધ્યાયમાં બતાવેલું છે ફરીથી પાછું આપણે અહીંયા આવવું જ પડે છે આપણે. એટલે એ પણ આપણને કહે ને કે મનુષ્ય જીવનનો આપણે અલ્ટિમેટ ગોલ એચીવ કરવામાં આપણને મદદ કરતું નથી. જેમ ભગવાને આપણને ગઈકાલે 16મા અધ્યાયમાં બતાવ્યું ને કે પરમ ગતિ આપણે પ્રાપ્ત નથી કરી શકતા. હવે પછી ભગવાન આપણને આગળ વધતા કહે છે તો 5મા શ્લોકમાં આપણને બતાવે છે 5મા અને 6ઠ્ઠા શ્લોકમાં કે જે લોકો દંભ તથા અહંકારને તાબે થઈને દંભ અને અહંકાર એટલે કે શું ભાઈ દેખાડો કરવા માટે અને અહંકાર એટલે કે ભાઈ પોતાની પાસે જે થોડું ઘણું ભૌતિક દુનિયાનું પોતે પ્રાપ્ત કરેલું છે એનું શો ઓફ કરવા માટે. કારણ કે એ લોકોને એનો સ્વામિત્વ ભાવ હોય છે એનો એને અહંકાર થઈ જાય છે અને એ જ પોતાનું એને દેખાડો કરવા માટે અથવા તો એના પ્રભાવ હેઠળ શાસ્ત્ર વિરુદ્ધ કઠોર તપ તથા વ્રત કરે છે. હવે આપણા શાસ્ત્રમાં છે ને તપ અને વ્રત કરવાનું કીધેલું છે પણ એવું તપ અને વ્રત કરવાનું નથી કીધેલું કે ભાઈ આપણે આપણા પોતાના શરીરને આપણે કહે ને કે ભાઈ એકદમ ખોટી રીતે આપણે એનો ઉપયોગ કરીએ. આજે જેમ કે અહીંયા ફોટા આપેલા છે તમે જુઓ આવા પ્રકારનું કોઈ તપ સાધના આપણને બતાવવામાં આવેલું છે નહીં. આ કોણ છે તો કે ભાઈ હજારો વર્ષો સુધી એમણે તપ કરેલું હતું પગના અંગૂઠારા ઉપર રહીને. અને આ બધું શું છે આજુબાજુમાં રાખ પડેલી છે. આ હિરણ્યાક્ષ અને હિરણ્યકશ્યપ આટલા કઠોર તપ અને વરદાન પ્રાપ્ત કરવા માટે કરેલા હતા બ્રહ્માજીનું. અને જયારે બ્રહ્માજી અને કે ને કે વરદાન આપી પણ દે છે તેમ છતાં પણ એની ગતિ શું થાય છે આમ જોવા જઈએ તો આ રાવણે પણ શું કર્યું તમારે આખો કૈલાસને ઉઠાવીને પોતાના ઘરમાં એને વસાવવો હતો કે ભાઈ આખો કૈલાસ પર્વત પોતે ઉઠાવીને લઈ જાઓ અને મારા પોતાના લંકાના મારે મહેલમાં જે છે એમાં હું એને વસાવું તમારે. તો આવા બધા જે કઠોર અને તપ છે આપણા શાસ્ત્રમાં આવું ક્યાંય આપણે કહીએ કે બતાવવામાં આવેલું નથી. અને જો આટલા કલયુગના સંદર્ભમાં જો આપણે જોવા જઈએ તો આવા કઠોર તપ અને વ્રત છે ને ઘણીવાર આ લોકો પણ આપણે કરે છે. હમણાં આપણે કહીએ ને કે ભાઈ કુંભ મેળો મહાકુંભ મેળો આપણે આયોજિત થયો આપણે ત્યારે પણ ઘણા બધા આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ એવા બધા વિડીયો ને બધા આવ્યા હતા અને કે ત્યાં કે ને કે એવી એવી લોકોએ સિદ્ધિ પ્રાપ્ત કરેલી હતી. જ્યાં શશી માતાજી ટાઈપ કર્યું કુંભ મેળાના બાવા હતા કે એ લોકોને એવી એવી થોડી ઘણી સિદ્ધિ પ્રાપ્ત કરેલી હતી એની તપસ્યા અને સાધનાના કારણે અને એ શું છે એનું બધાનું પ્રદર્શન કરે છે અહીંયા તમારે. હવે જો સાચા તપસ્વી હોય સાચા એ સાધનોમાં પ્રવૃત્ત થયેલા હોય ને એ લોકોને આવા દેખાડવામાં અથવા પ્રદર્શન કરવામાં ઇન્ટરેસ્ટ ન હોય. આપણે તો કહી શકીએ એની સાધનામાંથી સમય જ ન મળતો હોય તમારે કુંભ મેળામાં આવવાનો.
પણ જે લોકો આવતા હોય ને એ લોકો આવી રીતે કે ને કે થોડી ઘણી આપણા શાસ્ત્રમાં આવા બધા તપસ્યા પ્રાપ્ત કરીને આપણે જેમ અષ્ટ સિદ્ધિ કહીએ ને, અણીમાં, લઘીમાં, ગરીમાં, એ બધી ટાઈપની સિદ્ધિ છે. જેમ કે શું છે, આપણે પાણી ઉપર ચાલી શકીએ, લઘુત્તમ આપણે બની શકીએ, સામેવાળાના હૃદયમાં આપણે પ્રવેશ કરી શકીએ, અથવા તો એના મનની આપણે પ્રક્રિયા જાણી શકીએ, આપણો પોતાનો પડછાયો પડે નહીં એવી પ્રકારની પણ એક સિદ્ધિ છે. આપણે અંધારામાં નોર્મલી શું આપણો પડછાયો પડે, એ આપણા કાબુમાં નથી, પણ એવી સિદ્ધિ પ્રાપ્ત કરીને આપણે પડછાયાને પણ રોકી શકીએ. આવા બધા શું છે તમારી બધી સિદ્ધિઓ પ્રાપ્ત કરી શકીએ. અને એવી રીતે એ લોકો કઠોર સાધના, વ્રત ને બધું તપ કરતા હોય છે, અને પછી અહીંયા આવીને આવી રીતે દેખાડો કરે. તો એ જ ભગવાન કહે છે ને કે દંભ અને અહંકારને તાબે થઈને તમે એ જે સિદ્ધિ પ્રાપ્ત કરો છો, એ સિદ્ધિ શેના માટે છે તમારે? કદાચ હોઈ શકે એ લોકો નિરાકાર નિર્વિશેષ રૂપમાં ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરતા હોય, તો તમે એ પ્રાપ્ત કરો ને. પણ હવે તમે જે થોડી ઘણી અષ્ટ સિદ્ધિમાંથી કોઈ સિદ્ધિ અથવા તો કંઈક એવી જે ઓર્ડિનરી માણસ ન કરી શકતા એવું તમે કંઈક પ્રાપ્ત કરી લીધું અને તમે અહીંયા આવીને દેખાડો કરો, તો શું થયું તમારે? એ તો આપણે કહી શકીએ ને કે રજોગુણી ને તમોગુણી જેવું થઈ ગયું. અને હજી ભગવાન કહે છે કે જેઓ કામ વાસના તથા આસક્તિ દ્વારા પ્રેરિત થાય છે. ઘણા લોકો શું છે, આવા તપ અને સાધના એટલા માટે પણ કરતા હોય છે. અમને સંદર્ભમાં આપણે એક દાખલો આપું. આપણે હું છે ને જયારે ભણતો હતો ને તમારે, ત્યારે છે ને આપણે કહીએ ને કે ભાઈ નોર્મલી આપણે કો એજ્યુકેશનમાં ને બધામાં ભણતા હોય, છોકરા છોકરી પ્રત્યે આકર્ષણ ને આને તેને બધું થઈ જાય તમારે. તો એમાં છે ને મારો એક ફ્રેન્ડ હતો તમારે. હવે એને છે ને એક પર્ટિક્યુલર છોકરી પ્રત્યે છે ને થોડું ઘણું આકર્ષણ થયું તમારે. હવે એ છોકરીને આના પ્રત્યે આકર્ષણ ઓછું તમારે, પણ એ જેમ કે એક્ઝેક્ટલી સ્પેસિફાય કરીને ન કહીએ કે ભાઈ, કારણ કે ઘણા બધા આપણા સંપ્રદાય ને બધું હોય છે. તો એ છોકરી એક સંપ્રદાયમાં થતી હતી, બિલોંગ કરતી હતી. એમાં કંઈક એવા અમુક દિવસો આવે ચાતુર્માસ દરમિયાન કે જેમાં એ લોકો કંઈક એને નામ આપે છે તમારે, અને પછી છેલ્લે એની ઉજવણી કરે છે તમારે. એમાં એ લોકો અઠ્ઠાઈ કરે કે આ કરે કે કાંઈ પણ વોટ એવર ઇટ ઇઝ કરતા હોય તમારે. તો એ છોકરી આવી રીતેમાં પ્રવૃત્ત થયેલી. ત્યારે આ છોકરો એ કાસ્ટનો ને એ બીજી આપણે સંપ્રદાયનો કે બીજામાં હતો તમારે. તો કહે ને કે ભાઈ એને એટ્રેક્ટ કરવા માટે એણે જે વ્રત કર્યા હતા ને, એ વ્રત ભાઈ સાહેબ પોતે બી કરવા લાગ્યો તમારે, કે જેથી કરીને એમાં એને ઇન્ટરેસ્ટ જાગે. બોલો આમાંનું કારણ શું તમે કહો? કામ વાસના જ ને, બીજું શું કારણ હતું? કાંઈ હતું આપણે માતાજી, મેં કીધું ને તમે ચેટબોક્સમાં લખ્યું છે, પણ મેં કીધું ને આપણે નામ ન લઈએ કોઈ ચીજ તમારે, કે જેથી કરીને બહુ સ્પેસિફાઈ થઈ જાય. આપણે સમજવા વાળા સમજી જશો તમારે. ઓકે. તો એના માટે એને પણ આવા છે ને વ્રત શરૂ કર્યા. હવે એને કાંઈ ઈ ધર્મથી કે ઈ જે પ્રક્રિયા હતી એને કાંઈ સમજાતું નહોતું, કાંઈ જ્ઞાન નહોતું કે કાંઈ નહોતું. પણ ના, ઈ કરે છે ને, ચાલ હું પણ કરું. આનાથી કદાચ એ આકર્ષિત થાય. તો તમારે આમાં શું હતું? કામ વાસના જ હતી ને તમારે, અથવા તો એ છોકરીમાં એમાં એને આસક્તિ હતી તમારે. એટલે કે એના દ્વારા પ્રેરિત થઈને એને પોતે આવી રીતે કર્યું. પોતાના ધર્મમાં કે પોતાના જે સંપ્રદાયમાં હતો એ પોતે તો કઈ ફોલો કરતો જ નહોતો, ઉલટાનું બીજાની જઈને કોપી કરવા ગયો તમારે. આનું કારણ ઈ જ તમારે. અને જેઓ મૂર્ખ છે તથા જેઓ શરીરના ભૌતિક તત્વોને તથા શરીરમાં રહેલા પરમાત્માને કષ્ટ આપે છે. તો ડેફિનેટલી આવી બધી સાધના અને તપસ્યા આપણે કરીએ ને, ત્યારે આપણા ભૌતિક શરીરના જે તત્વો છે બધા, કે જે પંચ મહાભૂતોથી બનેલું છે, એને પણ તો આપણે તકલીફ આપીએ છીએ ને. અને પરમાત્માને કષ્ટ આપવાનો મતલબ શું? આપણે જાણીએ છીએ કે ભાઈ આપણા શરીરમાં આત્મા અને પરમાત્મા બંનેનો વાસ છે. હવે જે ચીજમાં આપણે આવી રીતે ખોટી રીતે પ્રવૃત્ત થયેલા હોય, કે જે શાસ્ત્રના વિરુદ્ધ હોય આપણે, અને જે આપણે કહી શકીએ કે વધારે રજોગુણ અને તમોગુણના પ્રભાવ હેઠળ આપણે આ બધામાં આપણે પ્રવૃત્ત થયેલા હોય, તો ડેફિનેટલી વ્યક્તિ તો મૂર્ખ જ થઈ. અને આવી મૂર્ખતા જોઈને આપણે કહીને કે ભાઈ આપણા અંદરમાં રહેલા પરમાત્માને પણ તો આપણે કષ્ટ આપીએ. કારણ કે એ પોતે વિચારે કે ભાઈ આ જે બધું કરી રહ્યો છે કોના માટે કરી રહ્યો છે? જો પરમેશ્વરને પ્રાપ્ત કરવા માટે પોતે કરતો હોત, તો કદાચ હજી ભગવાન પોતે પણ ખુશ થાય કે ચાલો કરે તો છે મને પ્રાપ્ત કરવા માટે ને. પણ હવે એ જે કરતો હોય છે તમારે, કઈ બીજી જ રીતે કરતો હોય, તો એના માટે પરમાત્માને પણ તો દુઃખ થાય ને, કે ભાઈ આ બધું કરીને એને શું મળવાનું છે તમારે. તો ઈ સેન્સમાં એ ભગવાન કહે છે કે પરમાત્માને કષ્ટ આપે છે તેવો અસુર કહેવાય છે. તો ડેફિનેટલી જે લોકો આવી સાધના, તપસ્યા અથવા તો આવા ઓબ્જેક્ટિવ અને આવા પર્પઝથી અથવા તો આવા લક્ષ્યથી જો એ લોકો એમાં પ્રવૃત્ત થયેલા હોય, તો એ પણ એક જાતના અસુર જ છે, અથવા તો એ જાતની ભગવાન આપણને પરિભાષા આપે છે. અને આપણે કહી શકીએ કે આ કળિયુગમાં નથી, એવું નથી. આ જેમાં જે ચીજ ભગવાને બતાવી છે ને, કદાચ તમને ફોટાની સાથે લિંકઅપ થશે થોડું ઘણું,
પેલાના કાળમાં પણ ચાલતું અને આજના સંદર્ભમાં પણ આપણે આવા બધા દાખલા લઈને સમજવાની કોશિશ કરશું કે આજના તારીખમાં પણ આ બધું હજી એટલું પ્રવૃત્ત થાય છે. હવે પછી આગળ વધતા ભગવાન આપણને 7મા શ્લોકમાં કહે છે કે ભૌતિક પ્રકૃતિના 3 ગુણો અનુસાર દરેક વ્યક્તિ જે આહાર પસંદ કરે છે, એટલે કે હવે ભગવાન શેના ઉપર સ્વિચ કરે છે તમારે, તો કે ભાઈ જે આપણી આસ્થા, શ્રદ્ધા અથવા વિશ્વાસના જે પરિબળો છે અથવા તો જે ફેક્ટર્સ છે એના પાછળ, એ બધા એક એક ફેક્ટરને લઈને ભગવાન આપણને બતાવે છે કે એ કેવા પ્રકારનું આપણે ગ્રહણ કરીએ તો આપણી જે ભગવાન પ્રત્યેની જે કહીને કે આસ્થા, વિશ્વાસ અથવા તો શ્રદ્ધા જે છે એ પણ એ પ્રમાણે વિકસિત થાય છે. કારણ કે અર્જુનનો પ્રશ્ન એ જ હતો કે જે શાસ્ત્રોની અવહેલના કરે તેને સતોગુણી સમજવો, રજોગુણી કે તમોગુણી આપણે, તેના સંદર્ભમાં ભગવાન આપણને પોસિબિલિટી અથવા તો બધી જે હકીકત છે તો બધી બતાવી દીધી. હવે ભગવાન આપણને ઓર ડિટેલમાં જઈને બતાવવા માંગે છે. આમ જોવા જઈએ તો અર્જુનનો પ્રશ્ન જે છે આપણે 5મા શ્લોકમાં જ પૂરો થઈ ગયો હતો આપણે, પણ હવે ભગવાન આપણને ઓર ડિટેલમાં બતાવે છે કે ભાઈ એ શ્રદ્ધા પણ કેવી રીતે વિકસિત થાય છે અને કેવી રીતે 3 ગુણોમાં વિભાજિત છે અને એની પાછળના પરિબળો અથવા તો ફેક્ટર્સ બી ક્યાં ક્યાં છે. તેમાં સૌથી પહેલું ભગવાન શરૂઆત કરે છે આહારથી, એટલે કે જે આપણે ખાઈએ છીએ ને એના ઉપરથી. તો ભગવાન કહે છે કે ભૌતિક પ્રકૃતિના ગુણો અનુસાર દરેક વ્યક્તિ જે આહાર પસંદ કરે છે, એટલે કે કેવા ટાઈપનો ખોરાક આપણે લઈએ છીએ, તે પણ 3 પ્રકારના હોય છે અને એ જ ચીજ એપ્લિકેબલ થાય છે તમારે યજ્ઞ, તપ અને દાન માટે. એટલે કે આમ જોવા જઈએ તો ભગવાન આપણને આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધા ડેવલપ કરવાના 4 પરિબળ બતાવે છે. સૌથી પહેલું આહાર, બીજું યજ્ઞ, ત્રીજું આપણને તપ અને ચોથું દાન. અને આ જે પછી આપણે તપ છે ને, તપના પણ ભગવાન આપણને 3 પેટા પ્રકાર બતાવશે. તો એ આપણે આવતાકાલે કવર કરશું. આજે આપણે આહાર અને યજ્ઞ 13મા શ્લોક સુધી કવર કરશું અને તપ અને પછી દાન આપણે આવતીકાલે કવર કરશું આપણે. તો હવે જોઈએ ભગવાન આપણને કેવા પ્રકારનો આહાર આપણે લેવો જોઈએ, એ પણ ભગવાન આપણને ભગવદ્ ગીતામાંથી જ્ઞાન પ્રાપ્ત થાય છે. ભગવદ્ ગીતામાં આપણે એમ ન કહી શકીએ કે ખાલી આપણને આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત થાય છે, પણ આ જ ભગવદ્ ગીતામાંથી આપણને આપણી જીવનશૈલી કેવી રીતે જીવવી જોઈએ એ ભગવાન આપણને બતાવે છે. કે ભાઈ એ ભગવાન આપણને બતાવે છે બીજા અધ્યાયમાં કે ભાઈ જયારે આપણે અર્જુનનો જે પ્રશ્ન હતો કે ભાઈ સ્થિત પ્રજ્ઞ માણસની વ્યાખ્યા શું છે અને એનું ચાલચલન અથવા એનું જીવન આચરણ કેવું છે, એના સંદર્ભમાં આપણને બતાવે છે. 12મા અધ્યાયમાં ભગવાન ભક્તોના ગુણના સંદર્ભમાં બતાવે છે. 14મા અધ્યાયમાં ભગવાન આપણને ગુણાતીત વ્યક્તિના સંદર્ભમાં બતાવે છે. 16મા અધ્યાયમાં ભગવાન આપણને દૈવી ગુણ અને અસુરો દુર્ગણના સંદર્ભમાં બતાવે છે કે ભાઈ આપણી જીવનશૈલી જે છે કેવા પ્રકારની હોવી જોઈએ, મનોવૃત્તિ કેવા પ્રકારની હોવી જોઈએ, વિચારશૈલી કેવા પ્રકારની હોવી જોઈએ, કર્મો કેવા પ્રકારના હોવા જોઈએ. આ બધી ચીજ ભગવાન આપણને આમાં બતાવે છે. અને એ વાર આપણે કહીએ ને કે ગ્રાઉન્ડ લેવલ આપણે કે ખાવાથી જે કહીએ ને આપણે ખાવાનું પણ આપણા કેવા પ્રકારનું હોવું જોઈએ એ પણ ભગવાન આપણને ભગવદ્ ગીતામાં આપે છે. અને કેવી રીતે ડિસિપ્લિન્ડ લાઈફ જીવવી જોઈએ એ પણ ભગવાન આપણને છે ને 6ઠા અધ્યાયમાં યમ અને નિયમ જે છે ને એમાં બતાવે છે. ભગવાન ત્યાં સુધી કહે છે કે જે વધારે પડતું ખાય છે, વધારે પડતું ઊંઘે છે, ઓછું ખાય છે, નથી ઊંઘતો, એ પણ ભગવાનના આપણે કે યોગી અથવા તો ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈ શકતા નથી. બધી ચીજો બેલેન્સ હોવી જોઈએ, કોઈ ચીજની અતિ નથી. એટલે જ આપણામાં કહેવાય છે ને અતિની કોઈ ગતિ નથી આપણે. તો હવે ખાવા પ્રત્યે ભગવાન આપણને સરસ મજાનો ડાયટ પ્લાન આપે છે આપણને. અને આ જે ભગવાન આપણને ડાયટ પ્લાન આપે છે ને આપણે કહી શકીએ ને કે ભાઈ આ યુનિવર્સલ ડાયટ પ્લાન છે. તમે ગમે તે દેશમાં રહેતા હો, તમે ગમે તે સંજોગોમાં રહેતા હો, તમે ગમે તે પરિસ્થિતિમાં રહેતા હો, ગમે તે અવસ્થામાં રહેતા હો, જો આ પ્રકારનો ડાયટ પ્લાન આપણે ફોલો કરીએ ને તો આપણે આખી જિંદગી છે ને સારી રીતે આપણે જીવી શકીએ છીએ, બીમારી વગર આપણે. કારણ કે ઘણી વાર આપણને શું છે આજની સંદર્ભમાં આપણે કહીએ ને કોઈ આપણે ડાયટિશિયન પાસે જઈએ તો આપણને કે ભાઈ તમારી ઉંમર આ છે તો ઉંમર પ્રમાણે આ ખોરાક લે, તમારી જેન્ડર આ છે તો તમે જેન્ડર પ્રમાણે આ ખોરાક લે, તમારું શારીરિક કામ આ છે તો તમારે શારીરિક મહેનત પ્રમાણે તમે આ ખોરાક લે, તમે આ દેશમાં રહ્યો છો ત્યાં તમારે ગરમી વધારે છે તો તમે આ ખોરાક લે, એ પ્રમાણે આપણને આપે છે. પણ અહીંયા તો ભગવાન આપણને છે ને યુનિવર્સલ ડાયટ પ્લાન આપે છે. આ તમારે બધી જગ્યાએ કામ લાગશે, irrespective of age, irrespective of gender, irrespective of time, irrespective of working condition, irrespective of તમારે social condition બી તમારે બધી જગ્યાએ જો આવા પ્રકારનો ખોરાક આપણે લેશું તો બધામાં આપણને મદદરૂપ થશે. 8મા શ્લોકમાં ભગવાન આપણને બતાવે છે કે જે મનુષ્ય જે અન્ન સત્વગુણી મનુષ્યને પ્રિય છે, એટલે કે જે લોકોના ઉપર સત્વગુણનો પ્રભાવ વધારે રહેલો છે અને જે પ્રકારનો ખોરાક અથવા તો ગ્રહણ કરે છે અને કેવા પ્રકારનો ખોરાક એને ગ્રહણ કરવો જોઈએ એ ભગવાન બતાવે છે. તો કે બી એટલે કે એ ખોરાકની આપણને અહીંયા ખાસિયત બતાવે છે.
એની કેરેક્ટરિસ્ટિક્સ ફીચર બતાવે છે. કેવો ખોરાક હોય તો કે ભાઈ આયુષ્ય વધારનાર. તમે કહેશો કે ભાઈ સતોગુણી ખોરાક આપણે ખાઈએ તો એ શું આનાથી આપણું આયુષ્ય વધી જાય? અહીંયા આયુષ્ય વધારવાનો મતલબ છે ને આપણે બે રીતે લઈ શકીએ. સૌથી પહેલા તો છે ને આપણી ક્વોલિટી ઓફ લાઈફ. આપણે કેવી લાઈફ જીવીએ છીએ, કેટલી લાંબી જિંદગી જીવીએ છીએ એ વધારે મહત્વની નથી. તમને ખ્યાલ હોય તો એક આપણે કદાચ મને અચાનક અત્યારે ડાયલોગ યાદ નથી આવતો, પણ એક આપણે ઓલું આનંદ પિક્ચર હતું ને, અમિતાભ બચ્ચન અને રાજેશ ખન્નાનું, એમાં એક રાજેશ ખન્ના શું એક ડાયલોગ મારે છે ને, શું કે છે તમારે? જિંદગી લંબી હોની चाहिए लेकिन શું કંઈક છે, મને યાદ નથી આવતું. કોઈને યાદ હોય તો બોલી શકે છે. કોઈને યાદ નથી આવતો ડાયલોગ? जिंदगी बड़ी हाँ होनी चाहिए प्र- लंबी। हरे कृष्ण હા, प्रभु जी। हाँ બરાબર. ये से जिंदगी और मौत ऊपर वाले के હા, हाथ में है। હા, हम तो બરાબર. અક્ષય પ્રભુ. कठपुतलियां है। હા, જી બરાબર કીધું અક્ષય પ્રભુજી કે ભાઈ જિંદગી શું કીધું અક્ષય પ્રભુજી? ફરીથી બોલે તો હું जिंदगी પાછું. बड़ी होनी चाहिए लंबी नहीं, जिंदगी बड़ी લંબી, हुई होनी બરાબર. चाहिए। બરાબર. હા, સાચી વાત. જિંદગી બડી હોની છે એટલે કે લાઈફ ઓફ ક્વોલિટી ઓફ લાઈફ, જે ગુણવત્તા આપણી લાઈફની છે એ મોટી હોવી જોઈએ. આપણે જિંદગી ભલે લાંબી ન હોય, કોઈક માણસ માની આજે જેમ કે સ્વામી વિવેકાનંદ કેટલા વર્ષો જીવ્યા હતા, પણ આજની તારીખમાં પણ આપણે એને યાદ કરીએ છીએ તમારે. અને ઘણા માણસો એવા હોય છે કે જે આજે કહીએ ને કે 70, 80, 90, કદાચ 100 વર્ષ બી પાર કરી જાય અને ગયા પછી 2, 5, 10 વર્ષમાં બધા ભૂલી જાય તમારે. તો એટલી લાંબી જિંદગીની શું વેલ્યુ તમારે? પણ તમે થોડાક વર્ષોમાં પણ જો મોટી જિંદગી જીવી જાય તમારે, કે જે તમારે આવનારા સદીઓ સુધી બધા લોકો યાદ કરે, એવી જિંદગી જીવવાની છે આપણે. આજે પ્રભુપાદજી આપણે 81 વર્ષ જીવા આપણે, પણ હજી સુધી આપણે એને યાદ કરીએ છીએ આપણે. તો જિંદગી આવી હોવી જોઈએ તમારે. તો એક સંદર્ભ ઈ થયો. અને બીજો આયુષ્ય વધારવાનો મતલબ શું છે કે ભાઈ જો આપણા બધાના શ્વાસ નિર્ધારિત છે, ભગવાન જ આપણે નક્કી કરે છે કેવા પ્રકારનું શરીર, કોની સાથે સંગાત અને કેટલું આપણે ક્યાં કેવી રીતે જીવવાનું, બધું નક્કી છે આપણું. તો હવે આના સંદર્ભમાં જેમ કે આપણે માની લો સત્વગુણી ખોરાક ખાતા હોય ને, તો જે માણસ આ ખોરાક લેતો હોય ને, એના થોડા શ્વાસ લેવાની પ્રક્રિયા પણ છે ને નોર્મલ હોય. માણસ નોર્મલી શું છે 1 મિનિટની અંદર 12 થી 18 શ્વાસ લેતો હોય, પણ જે માણસ માની લો તમોગુણી ખોરાક ખાતો હોય ને, એના શ્વાસ છે ને બહુ જલ્દી જલ્દી ચાલતા હોય, સ્ટ્રેસમાં રહેતો હોય, ટેન્શનમાં હોય, ડિપ્રેશનમાં હોય, બધામાં હોય તમારે. તો હવે ભગવાને મારી નક્કી કરી લીધું હોય કે ભાઈ તારે આખી જિંદગીમાં 10 કરોડ શ્વાસ લેવાના છે, અને તમોગુણ જીવીને એને આખી જિંદગી પોતાની ખરાબ કરી નાખી, અને 10 કરોડ શ્વાસ એના પૂરા થઈ ગયા તમારે. ભગવાન તો કહેશે ચાલ ભાઈ તારો અવધિ પૂરી. પણ જે આપણે સતોગુણી ખોરાકને ખાતો હોય, કેટલું જીવ્યું તે નહીં પણ કેવું જીવ્યું તે મહત્વનું છે. જી શશી માતાજી, બરોબર. તો આ રીતે આપણા શ્વાસની અવધિ નક્કી કરેલી હોય છે. અને એ રીતે જે માણસ આવે સાત્વિક ખોરાક ખાતો હોય, સાત્વિક ગુણોના પ્રભાવ હેઠળ જીવતો હોય, તો એની પણ છે ને આપણે કે શ્વાસ લેવાની પ્રક્રિયા તમે જોજો બહુ શાંત હોય તમારે. આજે કોઈ માણસ સામે એક્સાઇટેડ થયેલો હોય અને કોઈ માણસ એકદમ સામે શાંત બેઠો હોય, એ માણસની તમે પ્રક્રિયા જોજો, બંનેના શ્વાસ માપજો તમારે. કદાચ ઓલો હોઈ શકે 1 મિનિટમાં 18 શ્વાસ લેતો, એટલે આ વ્યક્તિ છે તમારે હોઈ શકે 1 મિનિટમાં 12 થી 13 શ્વાસ જ લેતો હોય તમારે. જી સર, પાયલ માતાજી આપનો એડ્રેસ છે, શું કહેશો આપ? હા, હરે કૃષ્ણ પ્રભુજી. આ એક વાત શેર કરવી હતી કે એકચ્યુઅલી મને છે ને કેટલા 3 વર્ષથી એવો પ્રોબ્લેમ હતો કે મેં ખાવાનું ખાઉં ને તો મને ખાવાનું પચે જ ના, અને પેટમાં એટલી બધી એસિડિટી જેવું લાગે અને ગેસ ને એવું જ લાગે, અને લય પણ બહુ જ બળે. તો એના લીધે છે ને મારું વજન પણ બહુ ઉતરી ગયું. તો મેં કેટલી બધી દવા કરાઈ, ગેસ્ટ્રોલોજીને બતાવ્યું, આપણે એમડી ફિઝિશિયનને, હોમિયોપેથિક, આયુર્વેદિક. 3 વર્ષથી કશી ફરક જ નહીં પડે. પછી અમને છેલ્લા મેં એક આપને અમે અમને ગયા હતા ને તો એક જ્યોતિષને બતાવ્યું. તો મેં કીધું કે આ કેમ મને આટલા ટાઈમથી આવું થાય છે એમ. તો એમને એકચ્યુઅલીમાં એમને પણ આવો મારા જેવો જ પ્રોબ્લેમ હતો. તો એમને મને કીધું કે તમે ખાતું બંધ કરી દો, દહીં છાશ નહીં, આંબલી નહીં, લીંબુ નહીં. તો મેં એ 2 મહિનાથી આ ખાધું જ નથી કોઈ ખાટી વસ્તુ. તો ઓટોમેટિક મને સારું થઈ ગયું. સરસ માતાજી, ધન્યવાદ શેરિંગ બદલ. ડેફિનેટલી જો આપણે આપણી ખાવાની સ્ટાઇલ જો ચેન્જ કરીએ ને, તો એટલા જ માટે તો કે છે ને અન્ન એવો ઓળકાર. જેવું આપણે ગ્રહણ કરીએ એવી આપણી ચેતના વિકસે છે, એવી આપણું શરીર પ્રમાણે ડેવલપ થાય છે, એવી રીતે આપણી બુદ્ધિ વિકસે છે આપણે. કારણ કે જે કાંઈ પણ આપણે ખાઈએ છીએ એનો જે નકામાનો ભાગ હોય છે, આપણે જેમ કે ડેઈલી સવારના મળમૂત્ર ત્યાગ કરતા હોય એમાં નીકળી જાય છે તમારે.
જે સૂક્ષ્મ ભાગ હોય છે એનાથી શું છે આપણે કે ભાઈ આપણે માંસપેશી, લોહી, હાડકા ને એ બધું આપણે બને છે. અને જે એકદમ બહુ જ સૂક્ષ્મ ભાગ હોય છે એનાથી આપણી ચેતના અથવા તો આપણી બુદ્ધિનો વિકાસ થાય છે. એટલા જ માટે કહેવામાં આવેલું છે કે ભાઈ અન્ન એવો ઓળકાર. અને ધન્યવાદ સરપાલ માતાજી. તો એ જ જોઈએ આપણે કે ભાઈ આયુષ્ય વધારનાર આ રીતે આપણે બે રીતે સમજ્યા કે ભાઈ એક તો આપણી લાઈફ ઓફ ક્વોલિટી સારી હોવી જોઈએ તમારે, અને બીજું આપણે આવા ગુણમાં જીવતા હોઈએ તો આપણે શું છે આપણી શ્વાસ લેવાની પ્રક્રિયા પણ થોડી આપણી નોર્મલ હોય આપણે. અને જીવન શુદ્ધ કરનાર, જીવન શુદ્ધ કરનાર એટલે કે જો સતોગુણી ખોરાક ને બધું ખાતા હોઈએ આપણે, પાલ માતાજી આપણો હેન્ડ લોઅર કરું છું. જો સતોગુણી ખોરાક ને બધું ખાતા હોય ને તો બી આપણી જીવન શુદ્ધ એટલે કે આપણી ચેતનાને શુદ્ધ કરનાર એટલે કે ભાઈ ખોટા આપણે રાગ, દ્વેષ, ક્રોધ, મલિનતા બધી જે રહેલી છે, અહંકાર, આ બધું આપણું દૂર થાય. અને જેટલું આ દૂર થાય એટલું જ આપણું જીવન શુદ્ધ થાય, અથવા તો આપણી ચેતના જે છે શુદ્ધ થાય આપણે, અથવા તો આ બધા આવરણો જે છે, મલિનતાઓ બધી આપણી ગંદકી જે છે આપણે પ્યોરિફાય કરીએ છીએ આપણે. અને બળ, બળ એટલે કે શું? શક્તિ. અહીંયા બળનો મતલબ શું કે ભાઈ આપણું આત્મબળ છે ને, જો આપણી ચેતના શુદ્ધ થઈ જાય ને તો આપણું આત્મબળ પણ છે ને આપણે ઘણું સ્ટ્રોંગ થાય આપણે. બાકી અહીંયા બળનો સંદર્ભ આપણે એમ નથી સમજવાનું કે ભાઈ ફિઝિકલી આપણે વધારે સિક્સ પેક્સ કે એવું બધું બનાવવાનું છે, જે આજકાલના યંગસ્ટરમાં બહુ જોવા મળે છે તમારે, કે ભાઈ ઓલા બાયસેપ ટ્રાઇસેપ બનાવેલા હોય, સિક્સ પેક્સ બનાવેલા હોય. મારા તો એકે કાંઈ નથી. એટલે આ બધું શું છે આપણને એના સંદર્ભમાં એ લોકો સમજે છે. તો એ સંદર્ભમાં બળ આપનો મિનિંગ આપણે નથી લેવાનો. જો થોડું ઘણું આપણે સતોગુણી ખોરાક ખાશું ને તે ઓટોમેટિકલી બધું થવાનું છે, પણ અહીંયા બળનો મતલબ શું છે કે ભાઈ આપણી ઇન્ટરનલ ક્ષમતા જે છે ને, આપણે જે નિર્ણય લઈએ, આપણું આત્મબળ છે, આપણું આત્મવિશ્વાસ છે, એ બધું છે ને બહુ સારી રીતે વિકસે. કારણ કે આપણે અંદરથી એટલા શુદ્ધતા પ્રાપ્ત કરેલા હોઈએ અને અંદરથી આપણે એટલા સ્ટ્રોંગ બની ગયા હોઈએ કે આપણને ઓટોમેટિકલી આ બધું બળ આપણને આપે. અને પછી સ્વાસ્થ્ય એટલે કે ભાઈ ડેફિનેટલી આપણે કે ને કે પેલું સુખ તે આપણે જાતે ન રહ્યા. તો આવું જો આપણું સ્વાસ્થ્ય સારું હોય તો આપણને સુખની પણ આપણને પ્રાપ્તિ થાય. અને તૃપ્તિ આપનારું, તૃપ્તિ એટલે કે ભાઈ આવો ખોરાક લઈએ આપણને તો આપણને થોડો સંતોષ આપે, આપણને આનંદ થાય, આપણને કહીએ ને કે ભાઈ. અને આનું કારણ શું છે? જો આપણે જેમ કે રજોગુણી બહુ સ્પાઇસી ફૂડ ને બધું ખાતા હોઈએ ને, આપણે દાખલા રૂપી લઈએ કે માની લો કોઈક એવું આપણે સ્પાઇસી ફૂડ અથવા તો એવું કંઈક આપણે ખોરાક ખાઈએ છીએ. માની લો કોઈ રેસ્ટોરન્ટનું કે આમ કે તેમ ને કોઈ પંજાબી ખાવાનું કે બી બધું તમારે. હવે જેટલું ખાતા હોઈએ આપણને જીભને તો સારું લાગે, ચટાકેદાર લાગે, પણ એ જે આપણે જયારે અંદર નાખીએ ને ત્યારે આપણને છે ને એ ખોરાકથી આપણને સંતોષ નો થાય, અંદર આંતરિક સંતોષ નો થાય. ખાલી બાહ્ય જીભને સંતોષ થયો, તો એ બાહ્ય જીભના સંતોષ માટે કેટલા ક્ષણ અથવા કેટલી મિનિટ માટે એ ખોરાક આપણા જીભમાં ટકેલો હોય છે, પછી તો અંદર જ જાય છે. હવે અંદર જયારે એને આરામ નથી મળતો, ગમતો નથી, ત્યારે એ શું કરે? બહાર નીકળ, બહાર નીકળ. એટલે કારણ કે હજી એની તૃપ્તિ માટે એને નથી મળ્યું. અને આપણે શું સમજીએ છીએ કે ભાઈ આપણને હજી પેટ ભરાણું નથી એટલે આપણે હજી ઓર ખાઈએ, અને એ આપણે ખાતા જ જઈએ છીએ તમારે. ત્યારે એનાથી જો વિપરીત આપણે સતોગુણી ખોરાક ખાતા હોઈએ ને, કદાચ આપણને ક્ષણભર માટે જીભને આપણને ચટાકેદાર ન લાગે, પણ એ જેવો અંદર જાય ને આપણને સંતોષ થાય, તૃપ્તિ થાય આપણને, કે હા ચાલો આ પેટ ભરાઈ ગયું આપણને. અને એટલા માટે એ ચીજ છે ને આપણે વધારે ન ખાઈએ. તો આ પણ એક છે ને થોડું ઘણું લોજિકલી છે તમારે, કે શું કામે આપણે એવો રજોગુણી અને તમોગુણ ખોરાક વધારે લઈએ છીએ? કારણ કે આપણે અંદર ટકતો જ નથી, બીજે દિવસે બધું બહાર જ નીકળી જવાનું છે. અને સતોગુણી ખોરાક આપણને શું કામે થોડાક ખોરાકથી આપણને પેટ ભરાઈ જાય છે? કારણ કે આપણને એનાથી તૃપ્તિ થાય છે, જે જોતું હતું ને એને મળી ગયું આપણા શરીરને તમારે. અને એટલા જ માટે કે છે કે આવું અન્ન રસયુક્ત એટલે કે આ કેવા પ્રકારનું, એની પેલા આપણને ભગવાને ખાસિયતો બતાવી, કેવા ફાયદા થાય છે આવા ખોરાક લેવાથી. હવે કેવા પ્રકારનો ખોરાક છે એ ભગવાન આપણને બતાવે છે. રસયુક્ત એટલે કે ભાઈ જ્યુસી હોય છે. આજે શું છે આપણે જેમ કે તમને ખ્યાલ હોય તો ક્યારેક આપણે પરદેશમાં ને બધામાં જતા હોય ને, એ લોકો શું કંઈક ને કંઈક કોઈક લોકોનો ખોરાક હોય તમારે. હવે એની સાથે છે ને એ લોકોની એક હેબિટ હોય છે, એક કોલ્ડ ડ્રિંક નો ગ્લાસ તો હોય જ તમારી સાથે. કારણ કે એ લોકો જે ખાતા હોય ને ઘણી વાર છે ને એમાં એટલો ટેસ્ટ બી ન હોય તમારે. અને કે ને કે એનો ધક્કો મારવા માટે છે ને આવી રીતે એ લોકો લિક્વિડ નો સહારો લેતા હોય છે આપણે. અને આપણે લોકો જે આપણે સતોગુણી આપણે કે ને કે આપણું ઇન્ડિયન સ્ટાઇલનો જે ખોરાક હોય છે, જેમ કે જો અહીંયા ફોટા આપેલા છે, આપણે માની લો રોટલી શાક ખાતા હોય તો સાથે આપણે દાળ હોય, એટલે કે એ જાતને લિક્વિડ તરીકે હોય. આપણે શું ચમચીથી આપણે દાળ પણ પીતા હોઈએ આપણે. અથવા તો આપણે સાઈડમાં આપણે સલાડ ને બધું હોય, આવા સ્પ્રાઉટ્સ હોય તમારે, એ બધું પણ શું છે આપણે લોકો લિક્વિડ એવી રીતે ન પીએ. આપણે એવા કોઈ કોલ્ડ ડ્રિંક લઈને ત્યાં સાથે ન બેઠા હોઈએ.
આજકાલ હવે યંગ જનરેશન ની હેબિટ ફોલો કરે છે, ટ્રેન્ડ થઈ ગઈ છે, જોઈનું એનું કોપી કરે છે, એ વાત અલગ થઈ ગઈ છે તમારે. બાકી આપણા જોઈએ કે આપણી ઇન્ડિયન સ્ટાઇલની આપણે થાળી લઈને બેસીએ, એમાં જેમ કે આ પ્રસાદ છે, પ્રસાદમાં પણ આ પ્રમાણે બધું હોય છે. આપણે આ બધા ફ્રૂટ્સ છે તમારે, એ પ્રમાણે ડ્રાય ફ્રૂટ્સ છે, આપણું જે રોજબરોજની થાળી છે, આમાં બધું ચીજ આવી જાય. એમાં બધા જ્યુસ એટલે કે બધું થોડું રસયુક્ત હોય. આપણને ધક્કો મારવા માટે એવા બહારના કોલાક અથવા કોલ્ડ ડ્રિંકની જરૂર ન પડે આપણે. અને બધા એમાં અલગ અલગ પ્રકારના જે આપણે 6 પ્રકારના સ્વાદ હોય છે ને, બધા સ્વાદ આપણા ફૂડમાં રહેલા હોય. આપણે તીખું હોય, ખાટું હોય, ખારું હોય, ગળ્યું હોય, કડછું હોય, કડવું હોય, બધું હોય. આપણે બધું આવી જાય તમારે. આજે જેમ કે કોક ચીજને આપણે છાલ સહિત ખાઈએ તો એ આપણને શું થોડુંક આપણને તુરી લાગે તમારે. આજે જેમ કે આપણે માની લો કાકડી ખાતા હોઈએ, તો કાકડીને જો આપણે છાલ સહિત ખાઈએ ને, તો પણ એ આપણે ગુણકારી છે તમારે. પણ એ જરાક આપણને તુરી અથવા કડવી લાગે, આપણે જી. એટલા માટે બહાર કાઢી દેતા હોઈએ છીએ આ તમારે. ભાત પણ કેમ જો કરતો રમી હા, હરેશ પ્રભુજી આપને મ્યુટ કરું છું. પણ જો આપણે એ રીતે ખાઈએ ને તો પણ આપણને બહુ ગુણકારી છે. પછી સ્નિગ્ધ. સ્નિગ્ધ એટલે કે શું ભાઈ, થોડું ઘણું આપણે ચરબીયુક્ત અથવા તો ફેટી. હવે જેમ અત્યારે બધા કહે છે કે ભાઈ ચરબી નહીં ખાવાની, કોલેસ્ટ્રોલ આમ થઈ જાય, તેમ થઈ જાય બધું. પણ અહીંયા શું છે, જે સ્નિગ્ધ અને ચરબીની જે વાત છે ને, એ આપણે કહી શકીએ કે એનિમલ ફેટની વાત નથી. આજે જેમ કે આપણને દૂધમાંથી પણ ચરબી મળે છે. આપણને દૂધમાંથી પનીર બને, દૂધમાંથી આપણે માખણ બનાવીએ, દૂધમાંથી આપણે ચીઝ બનાવીએ તમારે. આ બધામાં પણ તો ફેટ હોય છે. અને આ બધું ચીજ પણ છે ને આપણા કે ને હાડકાની બધા માટે પણ બહુ જરૂરી છે આપણે. પછી કે છે કે ભાઈ પોષણ. ડેફિનેટલી જો આપણને આપણું બળ વધારનાર હોય, આપણું સ્વાસ્થ્ય સારું રાખનાર હોય, તો એ પોષણ આપનાર થઈ જ ગયું ને આપણે જોવા જઈએ તો. એટલે કે જે ન્યુટ્રિશનલ વેલ્યુ આપણા શરીરને જોતી હોય છે, એ બધા આપણા કમ્પ્લીટ સતોગુણી ખોરાકમાંથી આપણને મળી જાય છે. અને હૃદયને ભાવે એવું હોય છે. અહીંયા પણ જેમ કે આપણને આ તૃપ્તિ ત્યારે જ થાય છે ને, કારણ કે આપણા હૃદયને અથવા તો હૃદયમાં આપણે પરમાત્માનો વાસ છે. એને જયારે આપણે સતોગુણી ખોરાક આપણે ખાઈએ છીએ, ત્યારે ભગવાનને પણ સંતોષ થાય છે આપણે. તો આ બે રીતે આપણે સમજી શકીએ કે શું કામે આપણે રજોગુણી ખોરાક વધારે ખાઈએ છીએ, કારણ કે ખાલી જીભને સંતોષે છે, પણ આપણા હૃદયને સંતોષતું નથી. અને જયારે સતોગુણી આપણે ખાઈએ છીએ, ત્યારે આપણા હૃદયને સંતોષે છે. આપણી જીભને ભલે આપણને ટેમ્પરરી આપણને બેનિફિટ અથવા ટેસ્ટ નો આપે. તો આ રીતે ભગવાને આપણને સતોગુણી ખોરાકના ફાયદા બતાવ્યા, અને સતોગુણી ખોરાક કેવા પ્રકારનો હોય છે એ આપણને બતાવ્યો. હવે પછી આપણે આગળ ભગવાન આપણને 9મા શ્લોકમાં રજોગુણી ખોરાક વિશે બતાવશે. થોડુંક આહાર ઉપર આપણે થોડુંક આજે ટાઈમ આપશું, આપણે ડિટેલમાં ડિસ્કશન કરશું, કારણ કે ખાવાની પ્રક્રિયા છે ને આપણને કોઈને ખાવા વગર નથી ચાલતી. અને કેવો ખોરાક લેવો જોઈએ નહીં, આટલું સરસ રીતે ભગવાને આપણને બતાવેલું છે. તો શું કામ આપણે એને ડિટેલમાં ન સમજીએ આપણે? કારણ કે ઘણી વાર આપણે છે ને ખાવાથી પણ છે ને આપણી ચેતના શુદ્ધ થાય. અને ખાવાના સંદર્ભમાં આપણે કહી શકીએ ને કે ભાઈ આપણે જેમ કે મંદિરોનો પ્રસાદ પણ જો આપણે લઈએ ને રેગ્યુલરમાં, પ્રસાદ લઈને પણ છે ને આપણી ચેતના શુદ્ધ થઈ શકે છે આપણે. જેમ કે આપણે નારદ મુનિનો જ એક્ઝામ્પલ છે. આપણે એ પ્રસાદ લઈને જ તો આપણે ભગવાનના આપણે કેટલા મોટા ભક્ત બની શક્યા આપણે. માનસી માતાજી એટેન્ડન્સ લિંક મૂકી દીધી છે, તો બધાને વિનંતી એટેન્ડન્સ ભરી દે આપણે. તો હવે 9મા શ્લોકમાં ભગવાન આપણને બતાવે છે કે અતિશય કડવું, પછી ખાટું, ખારું, ગરમ. ઓકે, એટેન્ડન્સ લિંક નો મેસેજ છે આપણે. અતિશય કડવું, ખાટું, ખારું, ગરમ, તીખું, લુકું તથા બળતરા કરનારું અન્ન રજોગુણી મનુષ્યને પ્રિય હોય છે. હવે આ બધું ખોરાક આપણને ક્યાં મળે છે? રેસ્ટોરન્ટમાં મળે છે આપણને, પાર્ટીઓમાં મળે છે આપણે, અથવા તો કોઈક ચીજે આપણે આ બધું આપણે ક્યારેક ક્યારેક આપણે લોકોને બધાને આમંત્રિત ને બધું કર્યા હોય, અને થોડું ઘણું શોખ ને બધું કરવું હોય, ત્યારે આપણને પણ આપણો આવો બધો ખોરાક આપણે બનાવીએ છીએ કે ભાઈ લોકોને ભાવવું જોઈએ તમારે, લોકોને ગમવું જોઈએ તમારે. સીધો સાધું બનાવશું તો કદાચ નહીં થાય, એ લોકોને મજા નહીં આવે. અને જો ખાવાના પ્લેટમાં બરાબર મજા નહીં આવે, તો પછી આપણો આખો પ્રસંગ અથવા તો આખું આપણી ઉજવણી જે સેલિબ્રેશન છે બધું બગડશે આપણે. એટલે કે આવો તીખો, તમતમતો, ખાટો, ગરમ, એને કે સ્પાઈસી ફૂડ ને બધું આપણે બનાવીએ છીએ તમારે. આના સંદર્ભમાં જો આપણે દાખલા રૂપે લઈએ ને, તો જેમ અહીંયા ભગવાન આપણને બતાવે છે, આજે માની લો આપણે ક્યાંક લગ્નમાં રિસેપ્શનમાં જવાનું થાય. હવે રિસેપ્શનમાં હવે તો જે પ્રમાણે ટ્રેન્ડ થઈ ગયો છે, ખાલી આપણને ભારતની જ અલગ અલગ રાજ્યની બધી વેરાયટી નથી મળતી. નોર્થ ઇન્ડિયન, સાઉથ ઇન્ડિયન, બંગાળી ફૂડ, આ બધું તો જવા દો. પણ હવે તો દેશ દુનિયાના ખોરાકો બધા હોય છે એમાં. ચાઇનીઝ ફૂડ, ઇટાલિયન ફૂડ, કોન્ટિનેન્ટલ ફૂડ ને કેટલાય પ્રકારના બધા દેશોના ખોરાક રહેલા હોય છે.
અને આપણે બધું ત્યાં કેટલું બધું ખાઈએ છીએ તમારે. અને એ જ્યારે ખાઈને આપણે આવીએ છીએ અને કેવું બધું આપણે મિક્સિંગ બી કરતા હોઈએ છીએ એમાં. આપણા જેમ કે શાસ્ત્રો પ્રમાણે અમુક ખોરાક પછી અમુક ખોરાક આપણે ન લેવો જોઈએ તરત ને તરત, અથવા તો અમુક ખોરાક લીધા પછી એના થોડા ઘણી સમયની અવધિ પછી એ બીજા પ્રકારનો ખોરાક લેવો જોઈએ આપણે. પણ આપણે ત્યાં જઈએ છીએ ત્યાં તો બધું આપણે જેમ કે ને કે એક જાતનું મિક્સિંગ અથવા તો કચરા પેટીની જેમ, આપણે જેમ કચરામાં શું હોય, તમારે કાગળની પ્લેટ બી જાય, એઠવાડ બી જાય, બાકી બધું બી જાય તમારે. તો એવી જ રીતે આપણે કચરાની પેટીની જેમ એમાં આપણે બધું નાખી દઈએ છીએ. દૂધ બી પીએ, દૂધ ઉપર આપણે ખાટું શરબત બી પીએ, એના ઉપર પાછું તીખું તમતમતા આપણે બીજા કઈક ખાવાના બી ખાઈએ, તમારે બધી ટાઈપનું એકત્રિત આપણે ભેગું કરીએ તમારે કચરા પેટીની જેમ આપણે. અને એ દિવસે પછી રાત્રે આપણી કેવી હાલત હોય છે. તો ભગવાન પણ એ જ કહે છે કે ભાઈ આપણને આવું અન્ન દુઃખ શોક તથા રોગ ઉત્પન્ન કરનારા હોય છે. રાતના નીંદર ન આવે, આપણને એસિડિટીના પ્રોબ્લેમ થાય, સવારે ઉઠીને કદાચ કંઈક લૂઝ મોશન થઈ જાય, તમારે ઓફિસે ન જઈ શકીએ, આપણે 2-4 દિવસનો આપણે બ્રેક લેવો પડે. અને એમાં જો કંઈક નોર્મલી આપણે ડાયાબિટીક પેશન્ટ હોય કે હાર્ટ પેશન્ટ હોય, ન ખાવાનું આપણે ત્યાં ખાઈ લીધું હોય, પાછું આપણે હોસ્પિટલમાં એડમિટ થવું પડે. અને જો બહુ એક્સ્ટ્રીમ કેસમાં કંઈક થઈ જાય તમારે, તો કદાચ કંઈક ન બનવા જેવું બી બની જાય તમારે. તમે વિચારો, આપણે એકવાર આપણે ખાલી જીભના ચટાકા માટે આ બધા પ્રકારનો ખોરાક લઈ લીધો, કેટલું મોટું દુઃખ થયું, કેટલો બધો શોક થયો, કેટલા બધા રોગો આપણને ત્યાં, બધી ચીજ થાય આમાં આપણને. શારીરિક નુકસાન, પછી આપણે કહીએ કે ભાઈ આર્થિક નુકસાન, લોકોને આપણે તકલીફ પહોંચાડીએ છીએ, લોકોને તકલીફ થાય છે આપણા કારણે, એ લોકોને હોસ્પિટલમાં રહેવું પડે. કંઈક એવું બનવા જો બની જાય તો એ લોકો બિચારા પરિવાર વગરના થઈ જાય, કે ભાઈ પિતા વગરના કે એના થઈ જાય, તમારે કેટલું બધું દુઃખ ને બધું થાય છે. આ બધાનું કારણ શું? આપણે કે ભાઈ આવા જ બધા ખોરાક ખાધા ત્યારે ને આપણે. અને આ બધા આપણે કહીએ ને કે ભાઈ આપણા શરીરમાં જેટલી બીમારીઓ છે ને, મેક્સિમમ વધારે ને વધારે કારણ છે ને આપણા ખાવાના જ ઉપરથી થાય છે આપણે. અને બીજું આપણી મનોદશા ઉપર, જેવું આપણે વિચારીએ છીએ ને અને જેવું આપણે ખાઈએ છીએ, એ બે થી જ આપણી અંદર છે ને બધી બીમારીઓનું ઉત્પન્ન થાય છે. ઇન્ક્લુડિંગ એક્સ્ટ્રીમમાં એક્સ્ટ્રીમ જે કેન્સર છે ને, એ પણ એનાથી જ આપણને જન્મ આપે છે. આપણી ખાવાની સ્ટાઇલ અને આપણી વિચારવાની સ્ટાઇલ, આ બે ઉપરાંત એના ઉપર જ આપણી બધી બીમારીઓ ઉપર ડિપેન્ડ છે, આપણે કહી શકીએ. જો સતોગુણી ખોરાક ખાઈએ આપણે, તો આપણી ચેતના પણ શુદ્ધ થાય, એટલે કે આપણી વિચારવાની પ્રક્રિયા પણ આપણી શુદ્ધ થઈ જાય. તો પછી આવી બધી બીમારીઓ પણ છે ને આપણે સંપૂર્ણ એના ઉપર આપણે કાબુ મેળવી શકીએ. એટલા જ માટે તો ભગવાન કહે છે ને આપણે આયુષ્ય લંબાવનાર હોય છે, ક્વોલિટી લાઈફ આપણે જીવી શકીએ છીએ. અને આના કરતા પણ ખરાબ અવસ્થા થાય છે જો આપણે આ તમોગુણી ખોરાક આપણું ખાઈએ તો, જે ભગવાન આપણને 10મા શ્લોકમાં બતાવે છે કે ભોજન કરવાના 3 કલાક પહેલા રાંધેલું, સ્વાદવિહીન, બગડેલું તથા દુર્ગંધ મારતું, એઠું તથા અસ્પૃશ્ય વસ્તુઓનું બનેલું ભોજન એવા લોકોને પ્રિય હોય છે કે જેઓ તમોગુણી છે. તમે કહેશો આવો બધો ખોરાક તો આપણે કોઈ ખાતા જ નથી. પણ એકચ્યુઅલમાં જોવા જઈએ ને તો આપણે જે તમોગુણમાં જીવતા હોય ને, આપણે આજની તારીખમાં પણ આપણને ઘણી વાર ખબર નથી હોતી. આવો બધો ખોરાક આપણે લઈ લઈએ છીએ ક્યારેક, જાણતા અજાણતા બી આપણે. જેમ કે પેલા શું છે, ભોજન કરવાના 3 કલાક પહેલા રાંધેલું, આપણે બધાને શું છે ત્યારે ટિફિન અને ડબ્બાની હેબિટ થઈ ગઈ છે. નો ડાઉટ અત્યારે આપણી પાસે બધા એવા સાધનો છે, સગવડો છે. આપણે ઓફિસમાં જઈએ ત્યાં આપણને ફ્રીજ હોય છે, ફ્રીજમાં રાખીએ આપણે. અને આપણે લંચ ટાઈમમાં આપણે માઇક્રોવેવમાં ગરમ કરીને આપણે ખાઈએ તમારે. પણ આની પાછળનું જો આપણે ભાવાર્થ જોઈએ ને આપણે, તો એ છે આપણે કે ભાઈ જો એકવાર આપણે ભગવાનને ધરાવ્યા વગર આપણે આવા ટિફિનના ડબ્બાને બધા લઈ જઈએ, ગમે તેટલી સુખ સુવિધા સગવડ હોય ને, એ આપણે પ્રસાદના રૂપમાં નથી હોતો. આપણે જે કાંઈ પણ ખોરાક લઈએ ડબ્બા ડુબ્બીમાં આપણે પેક કરીને લઈ જતા હોઈએ, જો સવારના પોરમાં આપણે ભગવાનને ધરાવી દીધો હોય, તુલસી પત્ર અર્પિત કરીને આપણે, તો એ શું છે પછી આપણે એનો પ્રસાદ બની જાય છે. અને પ્રસાદમાં છે ને આમાં પછી આ બધી કન્ડિશન એપ્લાય નથી થતી, આપણે કહી શકીએ. 3 કલાક પહેલા રાંધેલું, સ્વાદવિહીન ને બધું આપણે. અને પ્લસ પાછી આપણને જે બધી અત્યારે સુવિધાઓ ઉપલબ્ધ છે તમારે, તો એ સેન્સમાં છે ને આપણો એ ખોરાક ક્યારેય તમોગુણ પણ ગણાતો નથી આપણે. પછી આપણે જોઈએ કે ભાઈ આ સ્વાદવિહીન અને બગડેલું અને દુર્ગંધ મારતું. દુર્ગંધ મારતું એટલે કે એના સંદર્ભમાં આપણે કહી શકીએ જે ડુંગળી લસણ છે આપણે, એમાંથી કેવી દુર્ગંધ આવતી હોય છે. હવે આપણે કહીએ કે ભગવદ્ ગીતામાં આપણને ક્યાં કીધેલું છે કે ભાઈ આપણે ડુંગળી લસણ નો ખાવા જોઈએ. આજે આપણે બધા જાણીએ છીએ, સારી રીતે જાણીએ છીએ કે ભાઈ ડુંગળી લસણ ખાઈએ આપણા મોઢામાં કલાકોના કલાકો સુધી સ્મેલ રહે છે ને રહે જ છે. આપણે એને દૂર કરવા માટે પછી આપણે કંઈ બીજા સાધનોનો ઉપયોગ કરીએ
કોઈક પાન મસાલો લે કે કોઈક આપણને એવું કંઈક પરફ્યુમ એવું કંઈક છાંટે કે કોઈક એવી ચિંગમ ખાય તમારે, એ બધું વાત અલગ છે. પણ ડેફિનેટલી દુર્ગંધ તો મારે છે જ આપણે. તો પછી શું કામ આપણે ડુંગળી લસણ પણ આપણે એના ત્યજવાનો જોઈએ આપણે. પછી આપણે એઠું અને અસ્પૃશ્ય. એઠું અને અસ્પૃશ્યના સંદર્ભમાં શું છે આપણે, જેમ કે આજે આપણે રેસ્ટોરન્ટમાં ને બધામાં ક્યારેક માની લો કોઈ ખાવા જતા હોઈએ તમારે, તો એ લોકો જે રેસ્ટોરન્ટ વાળા હોય છે કોઈ દી તાજું ખાવાનું આપણને બનાવતા નથી. આપણને ગરમ ગરમ પ્લેટમાં લાવીને આપે છે આપણને, પણ એ કોઈ દી તાજું હોય છે 100% આપણે કહી ન શકીએ આપણે. કારણ કે મને ખ્યાલ છે કે હું જયારે આપણે ભારતમાં હતો ને, મારા એક બે ક્લાયન્ટ લોકોને રેસ્ટોરન્ટનો બિઝનેસ હતો તમારે. હવે એ લોકો શું કરે, આપણે જેમ કે અલગ અલગ પ્રકારની આપણે મેનુ પ્રમાણે વેજીટેબલના બધા ઓર્ડર હોય, કેટલા બધા અલગ અલગ ટાઈપની સબ્જીઓ બધી લખેલી હોય તમારે. હવે એ લોકોના કિચનમાં શું એ બધાની ગ્રેવી એક બનેલી હોય તમારે. હવે તમે કહો કે ભાઈ મારે મિક્સ વેજીટેબલ જોવે છે, તો એ જ ગ્રેવી ઉપાડે અને એમાં બીજા 3 4 5 શાક જે હોય તમારે સિઝન પ્રમાણે બધા નાખી, એમાં બધા શાકે સુધારેલા હોય તમારે, એ પણ બધા ફ્રીજમાં ને બધા પડેલા હોય, એમાં નાખીને ગરમ કરીને ઓવનમાં કરીને તમને આપી દે. તમે કહો કે ભાઈ મારે પનીર બટર મસાલા ખાવું છે અથવા તો મટર પનીર ખાવું છે, એ જ ગ્રેવી ઉપાડે, એમાં પનીરના ટુકડા નાખી, એમાં મટર પનીર નાખે. તમે કહો ભાઈ મારે કોણ પાલક ખાવું છે તમારે, તો એ જ ગ્રેવી ઉપાડે, એમાં પાલકની ગ્રેવી મિક્સ કરી દે અને તમારે કોણ એટલે કે ભાઈ ભૂટ્ટાના ઓલા નાખી દે તમારે. ગ્રેવી એક જ હોય છે તમારે. અને એ ગ્રેવી પણ આપણે કહીએ ને કે અઠવાડિયામાં જે પ્રમાણેના કસ્ટમર ને બધા હોય ને, 2 વાર બનાવે અથવા તો 3 વાર બનાવે. જો સારી બહુ સારી રેસ્ટોરન્ટ ને બધું ચાલતું હોય ને, અઠવાડિયામાં 2 કે 3 વારી ગ્રેવી બનાવે ને એ લોકો રાખેલી હોય. કોઈ દી લોકો ફેંકતા નથી હોતા તમારે. તો આવા બધા ખોરાકનો એ લોકો ઉપયોગ કરે છે. અને હજી બહુ ડિટેલમાં જશો ને તો કદાચ કેટલો ટાઈમ લાગશે ખબર નહીં. હું મારે રેસ્ટોરન્ટનું ઓડિટ કરતો હતો ને, એટલે મને ખબર છે તમારે કે એ લોકોની સિસ્ટમ શું હોય છે તમારે, અને કેવી રીતે એ લોકો બધું પ્રિઝર્વ કરે છે, અને કેવી એ લોકો બધાની એની કોસ્ટ બધી મેનેજ કરે છે તમારે. અને હજી એક આપણે જોઈએ તો એ લોકો પાસેથી મને જાણવા મળ્યું હતું, જેમ કે ને કે એઠું અને અસ્પૃશ્ય. હવે એ જે રેસ્ટોરન્ટ વાળા લોકો બધા જે શાકભાજી અને જે બધું પરચેસ કરવા છે ને, એ લોકો પણ સબ્જી મંડીમાં જ જાય પરચેસ કરવા. પણ ક્યારે જાય ખબર છે? એ સબ્જી મંડીનો સવારના પોરમાં માની લો 5 વાગે કે 6 વાગે મંડી ખુલી જતી હોય તમારે, અને 10 વાગે એ લોકો બધું આટોપીને પછી પોતપોતાના લોકો વયા જતા હોય. તો આ લોકો બધા 9 વાગે 1 કલાક પહેલા જાય, અને 1 કલાક પહેલા જે સબ્જીમાંથી બધું બચેલું હોય ને, એ ઓલા સબ્જી વાળાના પણ બધા કસ્ટમર અને દુકાન બધી ફિક્સ જ હોય તમારે. આ રેસ્ટોરન્ટ વાળો આની પાસેથી લે, આ રેસ્ટોરન્ટની પાસેથી લેતો હોય. એ પ્રમાણે જે બધું મિક્સ હોય ને તમારે, એક થેલી ભરીને રાખી દે. અને એ થેલી માની લો 10 કિલો 20 કિલો 25 કિલોની થેલી લે. હવે એમાં કોઈ ઇન્ડિવિજ્યુઅલ આઈટમનો ભાવ ન હોય તમારે, આખી થેલીનો એક ભાવ નક્કી કરવામાં આવે. આ 25 કિલોની થેલી છે, આના 2,000 રૂપિયા આપી દો તમારે. એટલે કે એવરેજ કિલોનો ભાવ શું આવ્યો તમારે? 80 રૂપિયા જેવો કિલો આવ્યો ને. એક્ઝામ્પલ આપું છું તમારે કે ભાઈ આ તમારે 10 કિલો થેલી છે, આના 1,000 રૂપિયા આપી દો, એટલે 100 રૂપિયા કિલોની થેલી થઈ ગઈ. એમાં બધું મિક્સ હોય તમારે, અને સારો બી હોય ખરાબ બી હોય તમારે. એવી રીતે છે ને આ રેસ્ટોરન્ટ વાળા લોકો એની પાસેથી હોલસેલમાં પરચેસ કરે તમારે, અને પછી એનો ઉપયોગ છે ને આ બધા શાકભાજી ને બધું બનાવવામાં કરે. એવાર આપણે કહીએ ને કે ઓલું ગ્રીન સલાડ આપણે મંગાવતા હોઈએ, તો એ ગ્રીન સલાડમાં પણ છે ને આવા જ બધા ગાજર હોય, ટમેટા હોય, બીટ હોય, પત્તાકોબી હોય, બધું એવું મિક્સ કરેલું હોય એમાં. એ બધું શું છે? એઠું અને અસ્પૃશ્ય થઈ ગયું તમારે. એટલે કે એ રીતે આ બધું છે ને તમોગુણી ખોરાક છે. હવે કે આપણે કહીએ કે ભાઈ ના ના, હવે તો હું તમોગુણી ખોરાક ખાતો જ નથી, આ બધું એઠું અસ્પૃશ્ય ને બધું ખાતો નથી. પણ હજી જો આપણે જાણતા અજાણતા અથવા તો હજી ક્યારેક આપણે રેસ્ટોરન્ટમાં ખાવા જઈએ, તો આપણે બધું ખાઈ જ લીધું ને. આપણે 3 કલાક પહેલા, 3 કલાક તો શું, 3 દિવસ પહેલાની ગ્રેવી ખાધી આપણે, બગડેલું અને દુર્ગંધ મારતું. આપણે એમાં પ્યાજ લસણ કે ડુંગળી ને બધું હોય, કદાચ એ પણ લેતા હોઈએ તો કદાચ લઈ લે. હવે અત્યારે બધા આપણે આગળ વધી ગયા છે, લેવલ 2 લેવલ 3માં બધું નહીં લેતા હશું ને, બધું આપણે રોકી દીધું હશે. પણ પેલા બધું લેતા કે નહીં આપણે? એઠું અને અસ્પૃશ્ય, એ જે રેસ્ટોરન્ટમાં જે ખાવાનું હોય તમારી લોકો શું કરે તમારે? તો બધું જ આપણે લઈ લીધું કહેવાય આપણે. આ રીતે ભગવાન આપણને અહીંયા 3 શ્લોકમાં કેવા પ્રકારનો આહાર લેવો જોઈએ એ બતાવે છે. હવે ભગવાન આપણને 3 શ્લોકમાં યજ્ઞ વિશે બતાવશે. તો યજ્ઞ પણ ભગવાન આપણને સતોગુણી યજ્ઞથી શરૂઆત કરે છે. તો કે છે જે યજ્ઞ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે, શાસ્ત્રોમાં જેનો નિર્દેશ કરવામાં આવેલો હોય અને જે પ્રમાણેની વિધિ બતાવવામાં આવેલી હોય, કર્તવ્ય સમજીને ફળની આકાંક્ષા નહીં રાખનારા લોકો દ્વારા કરવામાં આવે છે, તે સાત્વિક હોય છે. હવે અલગ અલગ યુગ પ્રમાણે અલગ અલગ યજ્ઞની પરિભાષા છે. તમને ખ્યાલ હોય તો આપણે જયારે લેવલ 1માં ચોથો અધ્યાય લઈએ છીએ,
એ યજ્ઞના 10 પ્રકાર બતાવેલા છે. બધું ચીજ આપણે ડિસ્કસ કરીએ છીએ આપણે. અને પણ આપણે જાણી ગયા છીએ કે ભાઈ આ કળિયુગમાં જે છે એ કળિયુગમાં આપણા માટે અત્યારે યજ્ઞની પરિભાષા શું છે? તો કે ભાઈ જપ યજ્ઞ. આપણે જે ભગવાન આપણને 10મા અધ્યાયના 25મા શ્લોકમાં પણ કહે છે કે ભાઈ જપ યજ્ઞ પણ હું જ છું. આપણે જપોમાં યજ્ઞ તરીકે, આ યજ્ઞમાં જપ તરીકે હું છું. તો સતયુગમાં લોકો શું કરતા? તમારે એવી સાધના અને તપસ્યામાં પ્રવૃત્ત થતા. પછી આપણે આવ્યું તમારે દ્વાપર યુગ. દ્વાપર યુગમાં લોકો તમારે અલગ અલગ રીતે આપણે કહીએ ને કે યજ્ઞો કરતા. અને એ યજ્ઞો આપણે કહી શકીએ આજની તારીખમાં બધા પોસિબલ નથી. કારણ કે સૌથી પહેલા તો શું છે, બ્રાહ્મણ પણ એટલી શુદ્ધતા જાળવી શકતા નથી. બ્રાહ્મણને પણ એટલા બધા નિપુણ નથી કે એ લોકો એવા મંત્રો ઉચ્ચારણ કરીને દેવી દેવતાનું આહવાન કરીને એના જે યજમાન હોય અને યજમાનની જે ઈચ્છા હોય એ પ્રમાણે સંપૂર્ણ રીતે યજ્ઞનું આયોજન પોતે પાર પાડી શકે. એટલી લોકો પાસે ક્ષમતા પણ નથી રહી આપણે. અને પછી આપણે એ પણ ન કહી શકીએ કે બીજી બધી સામગ્રીઓ યજ્ઞમાં વપરાય છે એ યજ્ઞમાં વાપરવા માટે એટલી બધી શુદ્ધતા વાળી સામગ્રીઓ પણ આપણી પાસે ઉપલબ્ધ છે. આજે જેમ કે ઘી આપણે લેવું હોય તો ઘી પણ આપણે શું છે, આપણે કેવા અલગ અલગ પ્રકારના, આજે તો દૂધમાં પણ ફેટ મિલ્ક ને આ ટોન મિલ્ક ને ડબલ ટોન મિલ્ક ને બધા આવી ગયા છે તમારે. પણ આપણે કહીએ ને કે ઘી તમારે આપણે ગાયના દૂધનું ઘી હોવું જોઈએ. અને ગાયનું જે ગાય હોય એનું પણ એક અમુક ટાઈમમાં જે દૂધ દોયેલું હોય તમારે, એ ટાઈમમાં દોયેલા દૂધનું જો આપણે ઘી બનાવીએ તમારે અને શુદ્ધતા વાપરે કરેલું હોય તમારે, તો જ એ જ ઘી આપણે યજ્ઞમાં વાપરી શકીએ. અને જે મંત્રો ઉચ્ચારણ પણ છે ને કે એકદમ પરફેક્ટ પ્રોનાઉન્સિએશન પર એક મંત્રો ઉચ્ચારણમાં તો ત્યાં સુધી કહેવામાં આવેલું છે આપણા શાસ્ત્રમાં કે ભાઈ બે ઓલા જે કોઈ પણ મંત્રના, જેમ કે આપણે 4 ઓલા હોય, 4 ચરણ જે આપણે કહીએ, 1 ચરણ, 2 ચરણ, 3 ચરણ, 4 ચરણ, એના વચ્ચે પણ છે ને કેટલો પોઝ રાખવો જોઈએ ને એ પણ આપણે નિર્ધારિત છે. ઇવન આપણે કહીએ કે એક ચરણમાં પણ માની લો 2 શબ્દ હોય તો 2 શબ્દ વચ્ચે પણ કેટલો પોઝ રાખવો જોઈએ આપણે, એ પણ આપણે નિર્ધારિત છે. અથવા તો કયા 2 શબ્દો આપણે એક સાથે બોલવાના છે એ પણ બધું આપણે, એટલું પરફેક્ટનેસ જો આપણે હોય તમારે મંત્ર ઉચ્ચારણમાં, ત્યારે જઈને એ બધા યજ્ઞો પાર થઈ શકે. નહીં તો જરાક એમાં પણ ઉથલ પાથલ થાય ને તો એનો અર્થનો અનર્થ થઈ જાય આપણે. એ બધું ચીજ છે નહીં. પછી આપણે હવે ત્રેતાયુગ. ત્રેતાયુગમાં લોકો શું કરતા? મંદિરે જાતા અને બધું કરતા આપણે. તો આજની તારીખમાં પ્રભુજી આપણી પાસે જે પ્રભુજી અક્ષય પ્રભુજી બોલો. તમે હમણાં જે કીધું ને, એ ત્રેતાયુગમાં યજ્ઞ હતો, દ્વાપર યુગ હવે આવે હા સોરી, પછીનો. ત્રેતા, બરાબર, હા સોરી, ભૂલ. આ પછી આવ્યું આપણે એ ત્રેતાયુગમાં એ પ્રકારના યજ્ઞ થતા. અને પછી દ્વાપર યુગ, એટલે દ્વાપર યુગમાં લોકો આપણે મંદિરે જતા, ત્યાં સેવા કરતા અને બધું કરતા. પણ હવે આપણે જોઈ શકીએ છીએ જે પ્રમાણે અત્યારની આપણી લાઈફસ્ટાઈલ છે અને જે પ્રમાણે મંદિરો પણ આપણે ઘણા દૂર રહેતા હોઈએ, જ્યાંથી આપણે દૂર મંદિરો હોય તમારે, તો એટલી બધી આવવા જવાનો પણ આપણી પાસે સમય નથી હોતો. અને ઘણી જગ્યાએ તો આપણે કહી શકીએ કે મંદિરો પણ ડેઈલી નથી ખુલતા. આપણે આજે ક્યાંક આપણે વિદેશમાં જઈએ તો ખૂબ જગ્યાએ મંદિરનો પણ ટાઈમ હોય, અઠવાડિયામાં 2 દિવસ કે 3 દિવસ, અથવા આ દિવસે અમુક સમય તમારે ખુલે. તો 8એ 8 જે ભગવાનના દર્શન કરવાના હોય એ દર્શન પણ આપણે મંદિરે જઈને ન કરી શકીએ. એટલે કે એ આપણે દ્વાપર યુગના એ પણ આપણી પાસે સાધનો અત્યારે ઉપલબ્ધ નથી. અને કળિયુગમાં આપણી પાસે સમય પણ ઓછો છે, બધું ઓછું છે. તો ભગવાને એના માટે પણ સોલ્યુશન આપણને આપેલું છે કે ભાઈ ઘરે બેઠા આપણે જો જપ યજ્ઞ કરીએ તો એ જ આપણા માટે સૌથી સીધો, સાદો, સરળ અને સહેલો ઉપાય છે આપણે કહી શકીએ. અને એમાં એ રીતે આપણે હરે કૃષ્ણ મહામંત્રનો આપણે જપ કરીએ, એની માળા જપીએ આપણે. અને એમાં પણ શું છે, કોઈ પણ ફળની આકાંક્ષા વગર કે ભાઈ હું આટલી ભગવાન તારી માળા જપું છું, મારું આ કામ થઈ જવું જોઈએ, આવી રીતે થઈ જવું જોઈએ, એવા ભાવથી કરીએ તો પણ એ આપણું રજોગુણી યજ્ઞ થઈ જાય આપણે કહી શકીએ. જે હજી ભગવાન આપણને આગળના શ્લોકમાં બતાવશે કે રજોગુણી યજ્ઞ કેવા હોય છે. પણ અહીંયા ભગવાને આપણને કીધું કે ભાઈ કોઈ પણ ફળની આકાંક્ષા વગર જો આપણે કરીએ અને જપ યજ્ઞ આપણે કળિયુગમાં કરીએ આપણે એના નામની જપીએ, આમાં શું છે, આપણે શુદ્ધતા જાળવીને આપણે એક સ્થાનમાં બેસીને ભગવાન ઉપર ધ્યાન કેન્દ્રિત કરીને મનમાં કોઈ બીજા વિચારો ન લાવીને કેવળ ભગવાનનું સ્મરણ અને ચિંતન કરતા કરતા જો આપણે જપ જપીએ, આપણે ભગવાનના નામ, રૂપ, ગુણ, લીલા, ધામ, કોઈ પણ ચીજનું આપણે સ્મરણ કરતા રહીએ, કે જેથી કરીને ભગવાનમાં આપણું મન લાગે, બીજા કોઈ વિચારોમાં આપણું મન ભટકે નહીં. અને સાથે મંત્ર પણ આપણો ચાલતો હોય. અને બીજી એક પ્રક્રિયા એ પણ છે કે જે આપણે મંત્ર બોલીએ છીએ એ મંત્રનો એક એક અક્ષર આપણે આપણા જ કાન દ્વારા આપણે પાછું એને સાંભળીએ. બધા લોકોની અલગ અલગ સ્ટાઇલ હોય છે કેવી રીતે આપણે એમાં મન ફોકસ કરવું. પણ આવી રીતે અલગ અલગ રીતે આપણે એમાં ધ્યાન કેન્દ્રિત કરીને શુદ્ધ મનથી આપણે જો જપ યજ્ઞ કરીએ આપણે,
એ આપણા માટે બહુ સારું છે આપણે કલયુગમાં, અને એકમાત્ર ઉપાય પણ છે આપણે કહી શકીએ. તો એને ભગવાન કહે છે કે તે સાત્વિક કહેવાય છે, એટલે કે આવા યજ્ઞો જે છે એ સાત્વિક છે. પછી ભગવાન હવે આપણને રાજસી યજ્ઞ વિશે બતાવે છે. તો ભગવાન આના સંદર્ભમાં આપણને કહે છે કે પરંતુ હે ભરત શ્રેષ્ઠ, જે યજ્ઞ અમુક દુનુવઈ લાભ માટે કે ગર્વ ખાતર કરવામાં આવે છે તેને તું રજોગુણી જાણ. હવે તમે કહેશો આવા બધા યજ્ઞ આપણે ક્યાંથી થાય છે? તો આજે આપણે કહી શકીએ કે ભાઈ આ કલયુગમાં આવા બધા યજ્ઞો થાય છે, સ્વાહા સ્વાહા વાળા. આપણે નો ડાઉટ પહેલા તો આપણે એ કન્ડિશન જે છે બધી આપણે સમજી શક્યા છે પ્રમાણે દ્વાપર ત્રેતા યુગમાં જે યજ્ઞ થતા હતા, મારાથી મોઢામાં કેમ વારે ઘડી શબ્દ ચેન્જ થઈ જાય છે ખબર જ પડતી. ત્રેતા યુગમાં જે પ્રમાણે યજ્ઞ થતા એવા યજ્ઞ તો આ બધા કરતા જ નથી અત્યારે કલયુગમાં. તમે એવા બ્રાહ્મણ પણ નથી, એવા મંત્રો ઉચ્ચારણ પણ નથી થતી, એવી શુદ્ધતા પણ નથી, અને બ્રાહ્મણોમાં પણ એવી ક્ષમતા નથી. અને જે યજમાન હોય છે એને પણ કંઈક ને કંઈક કહીએ ને આપણે કે ભાઈ રજોગુણ પ્રકારની બધી ઈચ્છાઓ હોય છે. તો જેમ કે આજે માની લો કોઈ કે ઘર કે કંઈક લીધું હોય તમારે, એનું આપણે વાસ્તુ અથવા તો ગ્રહ શાંતિ માટે આવા યજ્ઞો કરે છે. હવે એની પાછળનો એનો ઉદ્દેશ શું હોય છે કે બધા જે મહેમાનોને બોલાવ્યા હોય એને આપણે આપણું પોતાનું શો ઓફ કરવાનું તમારે. એટલે કે ભાઈ જે યજ્ઞમાં થોડી પ્રક્રિયા માટે બેઠા હોય અને બ્રાહ્મણને કે ભાઈ ચાલો બ્રાહ્મણ પતાવો, જલ્દી પતાવો, પૈતું હશે. એટલે બ્રાહ્મણ પણ પછી અગડમ બગડમ આમ તેમ કરીને પ્રમાણે કરે છે. અને પછી યજમાનને કે હવે તમે ઉભા થાઓ, મારું કામ સંભાળી દે. અને યજમાન પછી શું કરે? આવેલા મહેમાનોને કે આ જો અમે આ ફ્લેટ લીધો, આ સાઉથ ઓપન છે, આમ છે, ઇટાલિયન માર્બલ છે, આ ફર્નિચર માંથી લીધો, આવો બધો દેખાડો કરવા માટે અથવા તો દંભ કરવા માટે એ લોકો, અથવા તો ખોટે ખોટો ગર્વ ખાતર કમાવા માટે અથવા તો પોતાનું નામ જાળવવા માટે એ લોકો આવા પ્રકારના યજ્ઞો કરતા હોય છે. અને ઘણીવાર છે ને આવા યજ્ઞો કરવા પાછળ એ લોકોનો કંઈક ને કંઈક પોતાનો દુનુવઈ લાભ પણ આપણે કહી શકીએ. ઘણી વાર શું છે કે ભાઈ મોટા માણસો એટલા માટે યજ્ઞ કરતા હોય અને મોટા માણસોને એટલા માટે બોલાવતો હોય કે ભાઈ એ જોઈને કાંઈક મને બીજા બેનિફિટ મળે. માની લો એના કોઈ પુત્ર પુત્રી મોટા થતા હોય અને સામે વાળા કોઈ વ્યક્તિના એવા કોઈ સામે પુત્ર પુત્રી હોય કે જ્યાં ચોખ્ઠું બેસતું હોય તમારે, તો એવા એવા મોટિવ અથવા એવા ઇન્ટેન્શન ખાતર એ લોકો એકબીજાને આમંત્રણ કરે ને એકબીજાને આવી રીતે વિધિમાં બોલાવે કે જેથી કરીને એ લોકોને ઓર બેનિફિટ થાય. હોઈ શકે એમાં એના બિઝનેસનો પણ ફાયદો થાય, હોઈ શકે એના દીકરા દીકરીનું ગોઠવાઈ જાય, એની પાછળનો પણ હેતુ હોય કે ભાઈ ચાલો અમારા બેના બિઝનેસ મોટા થઈ જશે એવી રીતે. તો આવા પ્રકારના એ લોકો યજ્ઞ કરતા હોય છે. તો આને ભગવાન શું કહે છે કે ભાઈ આ રજોગુણી યજ્ઞ છે. હવે પછી ભગવાન આપણને તમોગુણી યજ્ઞ વિશે પણ બતાવે છે. તેના સંદર્ભમાં ભગવાન કહે છે કે જે યજ્ઞ શાસ્ત્રોક્ત નિર્દેશોની ઉપેક્ષા કરીને, જ્યારે શાસ્ત્રોમાં આવા પ્રકારના કોઈ યજ્ઞનો નિર્દેશ કરવામાં ન આવેલો અને પોતાના મન ઘડત પ્રમાણે આવા બધા યજ્ઞનું આયોજન કોઈ માણસ કરે તો એ આપણે શાસ્ત્રોના નિર્દેશની આપણે ઉપેક્ષા અથવા તો એની અવહેલના કરીને આવા યજ્ઞ કરેલા હોય. આપણે પેલા જે ભગવાન કહે છે એ જોઈ લે, પછી એના દાખલા સંદર્ભમાં આપણે એ બી જોશું. આપણે પ્રસાદ વેચ્યા વિના, વેદ મંત્રોના ઉચ્ચારણ વગર, પુરોહિતોને દક્ષિણા આપ્યા વિના અને શ્રદ્ધા વગર કરવામાં આવે છે તે તામસી યજ્ઞ ગણાય છે. અહીંયા જેમ કે ફોટો આપેલો છે, આપણે જેમ કે લેવલ 1 માં એમાં ડિસ્કસ કરીએ છીએ, આ ભસ્માસુરનો છે. એ બી પોતાના શરીરના અંગ ઉપાંગો કાપીને આહુતિ આપે છે મહાદેવજીને પ્રસન્ન કરવા માટે. અને ભગવાન જયારે પ્રસન્ન નથી થતા ત્યારે પોતાનું માથું કાપવા પોતે રેડી થાય છે. અને ત્યારે ભગવાન પ્રસન્ન થઈને કે છે કે ભાઈ બોલ તારે શું જોવે છે? તો કે ભાઈ જેના માથા ઉપર હાથ મૂકો એ બળીને ભસ્મ થઈ જાય. અને આની પાછળનો એને હેતુ શું હતો એ ભસ્માસુરનો? એટલા જ માટે એનું નામ પણ ભસ્માસુર પડેલું છે કે ભાઈ હું શંકર ભગવાનના જે પત્ની છે આપણે પાર્વતી માતા, એને ભોગવવા માટે. તો એ આ વરદાન પ્રાપ્ત કર્યા પછી એનો એક્સપેરિમેન્ટ કરવા માટે શું કરે છે કે ભાઈ હું તો તમારા ઉપર જ પેલા હાથ મૂકવા માંગુ છું. એટલે ભગવાન શંકરના માથા ઉપર જ હાથ મૂકવા માંગે છે અને એનો અજમાઈશ કરવા માંગે છે કે ભાઈ તમે જે આપેલું વરદાન છે એ કેટલું સાચું છે. અને પાછળનો હેતુ શું? તો કે ભાઈ માની લ્યો એ વરદાન સાચું નીકળે અને શંકર ભગવાન બળીને ભસ્મ થઈ જાય તો પાર્વતી માતાને હું પ્રાપ્ત કરી શકું. ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ પછી વિષ્ણુ પાસે જાય છે અને ભગવાન શ્રી કૃષ્ણ એવી લીલા કરે છે કે ભાઈ આ ભસ્માસુર પોતાનો હાથ પોતાના માથા ઉપર જ મૂકે છે અને એ ત્યાં બળીને ભસ્મ થઈ જાય છે. આ તો આપણે ફોટાના હિસાબે સંદર્ભમાં સમજ્યા, પણ આજના તારીખમાં આવા જે યજ્ઞો થાય છે એ પણ આપણે થોડો ઘણો દાખલાના સંદર્ભમાં આપણે જોઈએ તો ઘણા લોકો શું છે આવા બધા યજ્ઞો બી કરતા હોય છે. હવે શાસ્ત્રોમાં એનો કોઈ કઈ ને કે ભાઈ નિર્દેશ હોતો નથી. જેમ કે એક દાખલા રૂપે લઈએ આપણે આપણે તમને ખ્યાલ હોય તો આપણે નવરાત્રીમાં આપણે ઓલો માતાજીનો ગરબો અથવા જે આપણે માતાજીના લોટા તેડવા કે એવું બધું કઈક જે છે ને તમારે
હવે ઈ આપણા શાસ્ત્રોમાં ક્યાં વર્ણવેલું છે? મને તો આજ સુધી ક્યાંય દેખાણું નથી આમ જોવા જઈએ તો. કે ભાઈ આપણે માતાજીનો ગરબો અને માતાજીના લોટા અને એ બધું જે આપણે ટેરવાનું હોય તમારે. તો આ બધા શાસ્ત્રની ઉપેક્ષા ઇવન એવા એવા આપણે કહે ને કે ભાઈ દેવી દેવતા જેમ કે સંતોષી માતા, આપણા શાસ્ત્રમાં ક્યાંય સંતોષી માતાનું નામ જ નથી આપણે. આ બધા આપણા મનગઢિત જ ભગવાન છે ને, દેવી દેવતાઓ છે આપણા. કોકના કુળદેવી બી હોય છે આપણે. તો જે દેવી દેવતાઓનું શાસ્ત્રોમાં નામ જ ન હોય અને એના માટે જે યજ્ઞ કરવામાં આવે, તો ડેફિનેટલી એટ ધ ઇન્સેપ્શન જ અથવા તો શરૂઆતથી જ આપણે કહીએ ને કે ખોટી રીતે છે આપણી. શાસ્ત્રોમાં તો આવું કોઈ નિર્દેશ જ નથી, આવા કોઈ નામના દેવી દેવતાઓ જ નથી આપણે. પ્રસાદ વેચ્યા વિના એટલે કે ભાઈ તમે જુઓ ત્યારે એ લોકો જે પ્રસાદ વેચવાનો મતલબ શું હોય છે કે ભાઈ આપણે ભગવાનને પેલા ભોગ ધરાવીએ અને એ ભોગ ધરાવીને પછી આપણે બધાને આપણે ડિસ્ટ્રીબ્યુટ કરીએ, વેચીએ. ત્યારે આવા પ્રકારના જે યજ્ઞ કે કંઈક હોય છે તમારે, ત્યારે ત્યાં ખાવા પીવાની બધાની અરેન્જમેન્ટ તો હોય અને એ ખાવા પીવાની ભગવાનને ભોગ ધરાવેલું ન હોય તમારે. એ ખાલી આપણે કે ને આપણા પોતાના માણવા માટે છે ને એ બધી ખાવા પીવાનીમાં, અને એવા પદાર્થો ને એવા પીણા પણ એમાં સામેલ થયેલા હોય કે જે આપણે કોઈ દી ભગવાનને ભોગ તરીકે આપણે ધરાવી જ ન શકીએ આપણે. એ પ્રસાદ વેચ્યા વિના થઈ ગયું. વેદ મંત્રોના ઉચ્ચારણ વગર. હવે જો શાસ્ત્રોમાં યજ્ઞનો નિર્દેશ જ ન હોય, શાસ્ત્રોમાં એવા દેવી દેવતાનો કોઈ નિરૂપણ જ ન કરવામાં આવેલું હોય, તો એના માટેના કોઈ મંત્રો બી નથી રહેવાના. મંત્રો બી કદાચ પોતપોતાના મનથી ઘડિત કરી નાખે તો વાત અલગ છે આપણે. અથવા તો યાર આજના સંદર્ભમાં આપણે જો આપણે કહીએ ને કે ઘણી વાર લોકો શું છે કે ભાઈ પુરોહિતને બધાને આપણે બોલાવતા નથી, અથવા તો એક જાતની આપણે ટેપ રેકોર્ડર મૂકી દઈએ છીએ. યુટ્યુબમાં બધા બધી ચીજો અવેલેબલ છે તમારે. તો એ રીતે વેદ મંત્રોના ઉચ્ચારણ વગર પોતે ફટાફટ પણ એમાં પણ શું છે, કોઈ તમારે વિધિ કરવી હોય, આજે જેમ કે તમે જોજો આપણે સત્યનારાયણની કથા યુટ્યુબમાં આપણે જોઈએ ને તો તમને 15 મિનિટનો વિડીયો મળશે અને એ સત્યનારાયણની કથાનો તમને 1 કલાકનો પણ વિડીયો મળશે. હવે જેની જેવી શ્રદ્ધા હોય, જેનું જેવું હોય તમારે એ પ્રમાણે કે ભાઈ ચાલો આજે આપણે સત્યનારાયણની ઘરે કથા કરવી છે, આ 15 મિનિટનો આપણે વિડીયો ચાલુ કરી દઈશું, આપણી કથા થઈ ગઈ બસ. અને પછી શું, પાર્ટી કરો, આ કરો, તે કરો, બસ એવી જ રીતે આપણે પુરોહિતોને દક્ષિણા આપ્યા વગર. હવે પુરોહિત સાથે આપણે શું છે એમાં પણ બાર્ગેનિંગ કરીએ છીએ. આજે આપણે કોઈ પણ ચીજનું આયોજન કરીએ છીએ એમાં આપણે સ્ટેજ ડેકોરેશન હોય, મંડપ પૂરો ડેકોરેશનનું હોય, તમારે ફોટોગ્રાફર હોય, એની બધી આજુબાજુની બધી જે આપણે કહે ને કે એવી સુવિધાઓ ને બધું હોય તમારે, એની પાછળ આપણે અનાપ શનાપ પૈસા ખર્ચી નાખીએ છીએ, વિચારતા બી નથી. અને ઓલા પંડિત સાથે આપણે છે ને 500 રૂપિયા માટે આપણે બાર્ગેનિંગ કરીએ છીએ. તમારું કામ તો 1 કલાકનું હતું, તમે 1 કલાકના અત્યારે 2001 માંગો છો, આ તો મને બરાબર નથી લાગતું તમારું. 1 કલાકના તો 501 બરાબર છે તમારે, પછી બાર્ગેનિંગ કરીને આપણે 1001માં આપણે એને સલટાવીએ આપણે. તો આ બધું પણ શું છે આપણે પુરોહિતને કહે ને કે બ્રાહ્મણને તો આપણે છે ને એટલું આપવું જોઈએ કે ભાઈ એને પોતે ધાર્યું હોય એના કરતા વધારે આપણે આપીએ ને એ ખુશ થાય, ત્યારે આપણે કહી શકીએ ભાઈ એને જે આપણને મદદ કરી અથવા તો આ યજ્ઞ મને બધાનું આયોજન કરવામાં એ બધું ભગવાન સુધી પહોંચી શક્યું. પણ હવે જયારે બ્રાહ્મણને જ આપણે અસંતુષ્ટ રાખીએ અને આપણે ઈચ્છા રાખીએ કે ભાઈ આ યજ્ઞ મારો ભગવાન સુધી પહોંચે, તમારે તમે પેલા બ્રાહ્મણ સુધી તો પહોંચાડો, પછી ભગવાન સુધી પહોંચવાની વાત કરશું આપણે. બ્રાહ્મણ સુધી જ આપણે નથી પહોંચાડી શકતા યજ્ઞ કરીને, આપણે એની સાથે બાર્ગેનિંગ ને કટોતી ને બધું કરીએ છીએ, તો પછી એના મનમાંથી પણ શું એવી આપણા માટે દુઆ કે કંઈક નીકળવાનું છે તમારે? નથી જ નીકળવાનું ને તમારે. પુરોહિતોને દક્ષિણ આપ્યા વગર અને શ્રદ્ધા વગર. શ્રદ્ધા વગર શું છે ભાઈ, ઘણી વાર તો યજ્ઞ કર્યા હોય ને એની પાછળનો એ હેતુ પણ ખબર નહીં. અરે ભાઈ ઓલાએ કર્યો ને એટલે મેં કરી નાખ્યો બસ. ઓલાએ 2 વાર કર્યો તો મારે 1 વાર તો કરવો જ જોઈએ ને બસ. આવી રીતે બધું એમાં પણ દેખા દેખીને આપણે કે ને કે ઈર્ષ્યા ને બધું હોય. શ્રદ્ધાનું નામ નથી આપણે. ઈર્ષ્યા ને અદેખે એના કારણે આપણે આ બધા યજ્ઞ કરતા હોઈએ છીએ. એને સપ્તાહ બેસાડીને મારે તો સપ્તાહ બેસાડવી જ પડે ને ભાઈ, બોલો. આવી રીતે શ્રદ્ધા વગર કરવામાં આવે છે તો આ બધું શું છે, તામસી યજ્ઞ છે. તો આમાં એક એક ચીજ જે ભગવાને વર્ણવી છે ને એવા બધા યજ્ઞ પણ આપણે એ રીતે ઘણી વાર કરતા હોઈએ છીએ આપણે. તો આ રીતે આપણે અહીંયા 13 શ્લોક સુધી આજે સીમિત રાખીએ આપણે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શિલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદને પ્રણામ. હરે કૃષ્ણ. કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ. જી સારિકા માતાજી, આપણો એડ્રેસ છે.